વસ્તુ હોય છે એ બોલી શકે, બધું જ કરી શકે છે, મીન્સ બધું જ પોસિબલ છે. તો આપણે સરસ રીતે એ જાણીશું. તો ચોક્કસ જોડાયેલા રહેજો અને જ્ઞાન જે આપણને જે મળે છે એને સમજવાનો પ્રયત્ન કરશું. હવે એકચ્યુઅલી હરે કૃષ્ણ. હા પ્રભુજી, થઈ ગયું છે. તો આપણા જે વૈષ્ણવો છે પરમ દયાળુ છે. આપણે વારંવાર દરરોજ આપણે કહીએ છીએ કે વાંછા કલ્પતરુભ્ય છે કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તો કલ્પવૃક્ષ જેવા વૈષ્ણવ છે. વૈષ્ણવ આપણને ખૂબ દયાળુ છે. એવા પરમ પૂજ્ય ગુરુજી આપણા જે જય પતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાધિષ્ઠાદાસ પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણાદાસ પ્રભુજી, જે આપણા શિક્ષા ગુરુ છે, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, કેતન પ્રભુજી, બધા એમની કૃપાથી આપણને જે મને જ્ઞાન મળ્યું છે એ આજે હું તમને અહીં વ્યક્ત કરવાની હું કોશિશ કરીશ. કદાચ મારી ઘણી બધી ભૂલો હોઈ શકે તો મને માફ કરવાનો પ્રયત્ન કરજો. હરે કૃષ્ણ. પ્રભુજી, સ્ક્રીન પર મારું પિક્ચર દેખાઈ શકે છે? હરે કૃષ્ણ. ઓકે ઓકે. હા, તો મંગળાચરણ થી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુર્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકम्. વંદે અહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદેતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતામ ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भागवतम की जय. सदगुरु देव की जय. नमो विष्णुपदाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामी इति नामिने. नमो आचार्य पदाय निताय कृपा प्रदायिने घोर कथा धाम दया नगर ग्राम तारिणे. नमो विष्णुपदाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणी. जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. सर्वનું સ્વાગત છે. વેલકમ એવરીબડી. हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम. दंडवत प्रणाम माताजी. हरे कृष्ण. प्रभुजी, हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. खूब खूब स्वागत છે બધાનું. हरे कृष्ण प्रभुजी. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે दंडवत प्रणाम. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ માતાજી. હવે આપણે ભાગવતમનું મંગલાચરણ લઈશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જન્માદ્યસ્ય યતો અન્વયાદિતરત
ચાર્થેષુ અભિઘ્નઃ સ્વરાટ तेने ब्रह्म हृदाय आदि कवये मुह्यन्ति सूरयः तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिशर्गो अमृषा दाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परम धीमहि धर्मः प्रोजितकेत्रवोऽत्र परमो निर्मत्सराणां सताम् वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परेरीश्वरः सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तक्षणा निगमकल्पतरोर्गलितं फलं सुखमुखातमृतदवसंयुतं पिबत भागवतं रसमालयम् मुरहो रसिका भुवि भावुका नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदयन्तः स्तोयभद्राणि विधुनोति सुरेत्सताम् नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नेष्टकी। ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ જ એ આપણા સૌના જીવનનું લક્ષ્ય છે અને એ લક્ષ્ય આપણે ગ્રંથ ભાગવત અને ભક્ત ભાગવતની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે અને પરિણામ સ્વરૂપે બધું જ અકલ્યાણકારી અજ્ઞાન ધીરે ધીરે નષ્ટ થાય છે. હરે કૃષ્ણ. પ્રભુજી, મારો અવાજ બરાબર આવે છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, સારો આવશે. તો શ્રીમદ ભાગવતમ અધ્યાય 16 વિહંગાવલોકન કરીશું. તો શ્લોક નંબર 1 થી 4 મહારાજ પરીક્ષિતનું શાસન અને ગૃહસ્થ જીવન આપણે જાણીશું. શ્લોક નંબર 5 થી 9 સોનક ઋષિ દ્વારા પ્રશ્નો પૂછવામાં આવશે. શ્લોક 10 થી 17 મહારાજ પરીક્ષિત દ્વારા દિગ્વિજય કરવા નીકળવું. એ શ્લોક 10 થી 17 દ્વારા મહારાજ પરીક્ષિત દ્વારા દિગ્વિજય કરવા નીકળવું. શ્લોક 18 થી 25 ધર્મરૂપી બળદરૂપી ધર્મ દ્વારા ધરતીરૂપી ગાય માતાને પ્રશ્ન પૂછવામાં આવશે અને શ્લોક 26 થી 35 ધરતીરૂપી ગાય દ્વારા બળદરૂપી ધર્મને જવાબ આપશે. તો આ વિહંગાવલોકન છે અને એ પ્રમાણે આપણે આગળ વધીશું. શ્રીમદ ભાગવતમ. હરે કૃષ્ણ. કોઈ શ્લોક લેશે? પેલો શ્લોક. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી, લો તમે. લઈ લો. એક જ મિનિટ. હા પ્રભુજી, લો. સૂત ઉવાચ તતઃ પરીક્ષિત દ્વિજવર્ય તતઃ
માતાજી બીજોનો રાગ આવે છે. પરીક્ષિદ બીજ વીર્ય શિક્ષયા મહિમાભાગવત સસાસ યથા હિ શ્રુત્યામ બીજાત કોવિદાઃ સમાદિશન વિપ્ર મહદ્ગુણ સંસ્થા. સુત ગોસ્વામીએ કહ્યું, હે દ્વિજ બ્રાહ્મણો, ત્યાર પછી મહારાજ પરીક્ષિત શ્રેષ્ઠ બ્રાહ્મણોના ઉપદેશ પ્રમાણે ભગવાનના મહાન ભક્ત તરીકે પૃથ્વી ઉપર શાસન કરવા માંડ્યું. તેમના જન્મ વખતે નિષ્ણાંત જ્યોતિષીઓએ જેની આગાહી કરી હતી એવા ગુણોથી તેમને શાસન કર્યું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. તો આપણે જાણીએ છીએ કે જે ભગવાનના જે ભક્ત છે, મહાન ભક્ત છે પરીક્ષિત મહારાજ, ખૂબ ઉચ્ચ કોટીના ભક્ત છે. અને તે વખતે જ્યારે એમનો જન્મ થયો ત્યારે જ્યોતિષીઓ વિવિધ આગાહી કરી હતી. હરે કૃષ્ણ, કોઈ બતાવી શકે છે કઈ કઈ આગાહી કરી હતી? વન બાય વન કોઈ પણ બતાવો. હરે કૃષ્ણ. ગાયનું ડાબે સાઈડ થી ઉતરવું. હા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જાણીશું કે જે એમને જ્યોતિષીઓએ આગાહી કરી હતી કે જે મહારાજ પરીક્ષિત હશે એ મીન્સ ઇક્વાક્ષુ મહારાજ જેવા ધર્મપારાયણ હશે, રામ ભગવાન જેવા રાજવી હશે, પછી શિવી રાજા જેવા દાની હશે, પછી પ્રહલાદ મહારાજ જેવા મહાન ભક્ત હશે. તો એમના એવા વિવિધ ગુણો એમને કહ્યા હતા કે સિંહ જેવા એ શક્તિશાળી બળવાન હશે, અને જે દુષ્ટોનો દમન કરવા માટે જે દમન કરતા હશે, દુષ્ટોના દમન કરતા હશે. તો ચોક્કસ આપણે અત્યારે જોઈએ છે કે જે શાસકો છે બરોબર, તો એ બ્રાહ્મણોની સલાહ લેતા નથી અત્યારે, અને પોતાને જે વધારે પડતા મીન્સ જે ભૌતિક વિકાસ માટેની જે એ પ્રમાણેની સલાહ લેતા હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ તો અત્યારની યુગની અંદર કેટલું મીન્સ પરિવર્તન છે. તે સમય કેવો હતો કે જે રાજાઓ પણ મહાન હતા, પોતે જ્ઞાની હતા, પણ તે સમયે જે બ્રાહ્મણો કહેવાય છે, જે મીન્સ ખૂબ જ બુદ્ધિશાળી લોકો છે, એમની સલાહ લેતા હતા અને એ પ્રમાણે શાસન કરતા હતા. એટલે કોઈ પણ પ્રજાનું સારી રીતે સેવા થતી હતી અને યોગ્ય નિયમોથી પાલન થતું હતું, અને એની લીધે જે પ્રજા હતી એ ખૂબ ખુશ રહેતી હતી. હવે જે પરીક્ષિત મહારાજ છે તો એ હંમેશા કેવું છે કે ધર્મપરાયણ હતા. એટલે એમના સમયની અંદર, એમના રાજ્યની અંદર એ ઉચ્ચ બ્રાહ્મણો, જે કૃપાચાર્ય અને બધા જે બ્રાહ્મણો હતા, એમની જોડેથી સલાહ લેતા અને એ પ્રમાણે શાસન કરતા હતા. અને જેવી રીતે જે આગાહી થઈ હતી કે આ જે રાજા છે એ ચોક્કસ ધર્મપરાયણ હશે, અને એ પ્રમાણે જ એમને રાજ્ય કર્યું. અને આ જે શરૂઆતમાં આપણે જોઈએ છે કે જે આપણે મહારાજ પરીક્ષિતના શાસન વિશે જોઈ રહ્યા છે, તો ચોક્કસ કેમ કે અત્યારે 2-3 દિવસની આપણે વાત કરીએ તો જે અત્યારે શાસકો છે, અત્યારે જે આપણે એમનો વિરોધ નથી કરતા બરોબર, તો અત્યારે જે ગાંધીનગર છે કદાચ એવી કે દારૂની પરમિશન આપી દીધી બરોબર, તો એ બધું આપણા માટે સારું નથી બરોબર. પણ જ્યારે મહાન ભક્તો હતા ત્યારે ચોક્કસ આવા વિષયો વિશે, કેમ કે એ કેવું છે, બ્રાહ્મણો જોડેથી જ્ઞાન લેતા હતા અને એમને ઉદ્દેશ પ્રમાણે કરતા હતા. તો એ ચોક્કસ પ્રજા માટે સારું હતું. પણ હવે જો અત્યારના જે આ શાસકો છે તેઓ મન ગણત રીતે પોતે નિર્ણયો લે છે, શાસ્ત્રને જાણતા નથી. તો આપણે વિચારી શકીએ કે જો આવી રીતે ચાલશે તો પ્રજાનું શું થશે. તો આપણે વિચારવાનું છે. હવે આપણે એક ભગવાનના ભક્ત તરીકે આપણે ભગવાનના શરણે આવ્યા છે, શિલા પ્રભુપાદના શરણે આવ્યા છે, તો ચોક્કસ આપણે આપણા પોતાના પરિવારને, આપણા બાળકોને એવી રીતે જ્ઞાન આપવું જોઈએ કે આવી રીતે, કેમ કે આપણે પોતાનું પ્રોટેક્શન કરવું પડશે. હવે જો સરકાર જો એવું કરશે તો આપણે કઈ સારું ના વિચારીએ કે મીન્સ કઈ ના કરીએ કે, પણ આપણે પોતાનું રક્ષણ કરીએ. એ સમયે પણ એવું હતું કે એ સમયે પણ એવા લોકો, અધર્મી લોકો હતા. અને અહીંયા આગળ પ્રભુપાદજી આપણને ભાવાર્થની અંદર કહે છે કે જે અત્યારે કેવું છે, જે શાસકો એ શુદ્ર ટાઈપના છે, કેમ કે એમને કોઈ પણ જાતનું જે પરમ અવસ્થા પ્રાપ્ત કરવાની, પરમ સિદ્ધિ, ભગવત ધામ જવાની એવી સિદ્ધિ વિશે, જ્ઞાન વિશે એ લોકો જાણતા નથી. એટલે એ મનગણત રીતે નિર્ણયો લે છે અને એવી રીતે પ્રજાને વધુને વધુ ભ્રષ્ટાચારની અંદર, દુઃખની અંદર લાવી રહ્યા છે. તો આપણે ચોક્કસ વિચારવું જોઈએ કે આપણે કેમ ભગવત ગીતાનું આપણે શરણ લેવું જોઈએ, ભાગવતમનું શરણ કેમ લેવું જરૂરી છે. કેમ કે આપણે તો આપણે પોતાનું કલ્યાણ કરીશું, પણ આવનારી પેઢી માટે પણ આપણે એક માર્ગદર્શક બની શકીશું. તો ચોક્કસ આપણે એ વિશે વિચારવું જોઈએ અને આપણે બિલકુલ શરણાગતિ પૂર્વક આપણે ભાગવતમનું અને ભગવદ્ ગીતાનું શ્રવણ કરવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી બીજો શ્લોક પ્રભુજી કોઈ પણ લો. હરે કૃષ્ણ પ્રભુજી, હું લઉં છું. હા માતાજી લો. ઉત્તરસ્ય દલયામુપા
रूपं येम ईरावतो जन्मे ज्यादेस्तुरस्त મયામુત્પાદ્યત સૂતન. મહારાજ પરીક્ષિત ઉત્તર રાજાની પુત્રી ઈરાવતીને પરણ્યા અને તેને મહારાજ અને જન્મેજય વગેરે 4 પુત્રો થયા હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જોઈ શકીએ કે જે ઈરાવતી છે, હરે કૃષ્ણ, તો ઈરાવતી જે ઉત્તર રાજાની પુત્રી છે, બરોબર. તો જે પરીક્ષિત હરે કૃષ્ણ, તો જે પરીક્ષિત મહારાજના જે માતાજી છે ઉત્તરા, બરોબર, અને એમના જે એમના ભાઈ છે ઉત્તર, બરોબર, એમની પુત્રી છે ઈરાવતી. એટલે મીન્સ એમ તો આપણે જોઈએ કે પરીક્ષિત મહારાજ અને જે ઈરાવતી છે એ કઝિન બ્રધર સિસ્ટર થાય, બરોબર ને. પણ તે વખતે આગળ પણ આપણે જોઈએ છે કે જયારે સુભદ્રાજી અને અર્જુનજી જયારે વિવાહ કર્યા હતા, પણ એ બી કઝિન સિસ્ટર હતા. તો પ્રભુપાદજી એમ કહે છે કે તે વખતે જો આ લગ્ન આવી રીતે થતા હતા, પણ એમાં એવું હતું કે જે ગોત્રનું બહુ મહત્વ હતું. કેમ કે ગોત્ર જે અલગ અલગ હોય તો એ પ્રમાણે લગ્ન કરી શકાતા હતા. તો આવી રીતે જે મહારાજ પરીક્ષિતના ઈરાવતી જોડે લગ્ન થયા અને એમનાથી એમને 4 પુત્રો થયા: જન્મેજય, શ્રુતસેન, ભીમસેન બીજો, ઉગ્રસેન, અને જન્મેજય દ્વારા બીજા 2 પુત્રો થયા, જ્ઞાતાનિક અને શંકુકર્ણ. તો એમાંથી જે આ જે જન્મેજય મહારાજ છે એ મહારાજ પરીક્ષિતના ખૂબ જ મહાન પુત્ર હતા. એને ખૂબ જ ભગવત પરાયણ ભક્ત હતા. અને પોતે જ્યારે રાજ્ય કરતા હતા ત્યારે એમને જાણ્યું કે જે મારા પિતાજી પર મીન્સ જે ઋષિનો શ્રાપ મળ્યો હતો, એના લીધે જે શ્રાપને કારણે જે મૃત્યુ થયું હતું, જે શ્રાપને લીધે જે સર્પ કરવાથી મૃત્યુ થયું હતું, તો હું હવે બધા સર્પોનો નાશ કરીશ. એ માટે પોતે એક યજ્ઞ કરે છે અને યજ્ઞની અંદર બધા બ્રાહ્મણોને બોલાવે છે અને યજ્ઞ ચાલુ કરે છે. ત્યારે બધા સર્પનો વિનાશ થતો જોઈને જે ભગવત ભક્તો છે, ઋષિઓ છે, બધા એમને આજીજી કરે છે કે તમારે આવું ના કરવું જોઈએ, તમારે મહારાજ પરીક્ષિત વિશે જાણવું જોઈએ. તો એ પોતે જ્યારે વ્યાસદેવજી એમને સમજાવે છે કે મહારાજ પરીક્ષિતનું કેવી રીતે મૃત્યુ થયું અને કે એમને જે શ્રાપ હતો, બરોબર ને, કેમ કે ભવિષ્યવાણી થઈ હતી કે જે ઋષિઓએ ભવિષ્યવાણી કરી હતી કે એમનું જે મૃત્યુ છે એ સર્પદંશથી થશે. તો એ જ્યારે જન્મેજય મહારાજ નહોતા જાણતા, બરોબર, પણ જ્યારે વ્યાસદેવજી છે જેવા બ્રાહ્મણોએ એમને બતાવ્યું કે જે આ તો ભગવાનની ઈચ્છા છે, બરોબર ને, કે આવી રીતે એમનો જન્મ થશે, તો આપણે આવી રીતે ના કરી શકીએ. તો પછી જન્મેજય મહારાજ સમજી જાય છે અને એ જે સર્પનો નાશ કરવા માટેનો જે યજ્ઞ છે એ પછી પડતો મૂકે છે. અને પછી એ પણ ત્યારે પણ એ કેવું છે, ભલે યજ્ઞ થાય ને પણ તો બી બ્રાહ્મણોને ખૂબ દાન કરે છે. તો અત્યારે બી કેવું છે કે જ્યારે યજ્ઞ કરીએ ત્યારે ચોક્કસ બ્રાહ્મણને દાન આપવું જોઈએ. અને પછી જ્યારે પરીક્ષિત મહારાજ એમને વ્યાસદેવજીને કહે છે કે મને મારા પિતાજીને એકવાર મળવું છે, તો તમે ખૂબ ભગવત ભક્ત છો, તો મને ચોક્કસ તમે મળાઈ શકો છો. તો વ્યાસદેવજી એમના પર કૃપા કરે છે અને એમના પિતાજીને ફરીથી બોલાવે છે. અને એ જ્યારે જન્મેજય મહારાજ જ્યારે એમના પિતાજીને તો ખૂબ આનંદિત થાય છે અને એમના જે વ્યાસદેવજી અને જે એમના પિતાજીનું ખૂબ સ્વાગત કરે છે અને ફરી ખૂબ જ એમની પૂજા યજ્ઞ વિધિ ફરી યજ્ઞ કરવામાં આવે છે અને ફરી બ્રાહ્મણોને ખૂબ જ દાન આપવામાં આવે છે. તો આવા મહારાજ પરીક્ષિતના પુત્ર છે જન્મેજય છે, ખૂબ મહાન ભક્ત હતા. અને ચોક્કસ એમના જીવન વિશે જાણવું જોઈએ કે આપણે કેમ કે જ્યાં સુધી આપણે ભગવાનના કર્મો વિશે નથી જાણતા ત્યાં સુધી આપણને દરેક બાબતે શંકા હોય છે. જેવી રીતે જન્મેજય મહારાજને શંકા હતી કે મારા પિતાજી છે જે મારા પિતાજીનું મૃત્યુ સર્પ કડવાથી થયું છે એવું સમજતા હતા. એટલે એ પોતે એનો બદલો લેવાની ઈચ્છા હતા, કેમ કે પોતે ક્ષત્રિય હતા. ક્ષત્રિય અંદર કેવું છે, એનો બદલો લેવો પોતાનો સ્વાભાવિક કર્મ સમજતા હોય છે. તો એ પોતે એવી રીતે વિચારતા હોય. પણ જ્યારે ભગવત ભક્તો જ્યારે આપણે સંગતિ થાય ત્યારે સમજમાં આવે કે એકચ્યુઅલી બધા જે ભગવાનની ઈચ્છાથી થતું હોય છે અને ભગવાન સર્વ કારણોના કારણ છે. તો આપણે ચોક્કસ વિચારવું જોઈએ અને આપણે હંમેશા નિત્ય ભગવત ભક્તોનો સંગ કરવો જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી હરે કૃષ્ણ. હે અમારા રાજકોટ માતાજી લો તમે. હરે કૃષ્ણ.
આજહારા મેઘાન સ્ત્રીના ગંગાયા ભુરુદાક્ષિણામ શારદોતમ ગુરુમ કૃત્વા દેવા યાત્રાક્ષી ગોચરાહ. અનુવાદ: મહારાજ પરીક્ષિતે કૃપાચાર્યને પોતાના ગુરુપદે સ્થાપીને ગંગા કિનારે 3 અશ્વમેઘ યજ્ઞ કર્યા. તેમાં ભાગ લેનારાઓને ઉદારતાથી દક્ષિણા આપવામાં આવી હતી અને આ યજ્ઞોમાં સામાન્ય માનવીને પણ દેવોના દર્શન થયા હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જોઈએ છે કે જે જ્ઞાની છે, બરોબર, જે જ્ઞાની છે, નોલેજ વાળા છે, ગુરુ આપણા કેવા હોય છે કે એ ભગવત પારાયણ હોવા જોઈએ. તો આપણે એમ તો વિચારીએ કે જો કૃપાચાર્ય તો મીન્સ કૌરવ પક્ષ તરફથી લડ્યા હતા, બરોબર, તો પણ એમને ગુરુ બનાવ્યા. તો પણ કેવું છે, ભગવાનના ભક્તો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે, કોનું સન્માન કરવું ના કરવું એવું ખૂબ સારી રીતે જાણતા હોય છે, અને એ કુળગુરુ પણ છે કૌરવોના. તો આવી રીતે એમને જે મહારાજ પરીક્ષિતે એમને 3 અશ્વમેધ યજ્ઞો કર્યા અને એ પ્રમાણે એમને ખૂબ જ દાન આપ્યું. હવે એ અશ્વમેધ યજ્ઞો એવી રીતે કર્યા કે એ યજ્ઞની અંદર દેવો પણ ઉપસ્થિત હતા. હવે કેવું છે, સામાન્ય મનુષ્યો માટે કેવું છે, દેવોના દર્શન કરવા અતિ દુર્લભ છે, કેમ કે આપણી ઇન્દ્રિયો સંપૂર્ણ નથી, બરોબર. તો આપણે ભગવાનના ભક્તોના જે દેવોના આપણે દર્શન કરી શકતા નથી. તો ભગવાનના ભક્તોની કૃપાથી આપણે દર્શન કરી શકીએ. એવી રીતે આપણે જોઈ શકીએ કે આપણે અત્યારે આપણા જે નામાનિષ્ઠાદાસ પ્રભુજી આપણા પર કેવી કૃપા કરી છે, બરોબર, કે આપણે સવારમાં ઉઠીને ક્યારે આપણે એવું નહોતું વિચાર્યું કે વહેલા ઉઠીને આવી રીતે મંગળા આરતી અટેન્ડ કરીશું કે બીજું જાપ કરીશું, પણ અત્યારે ચોક્કસ એમની કૃપાથી આપણે કરી શકીએ છીએ. તો જે ભગવાનના ભક્તો એટલા કે ખૂબ જ ઉદાર હોય છે, મીન્સ ખૂબ દયાળુ હોય છે, તો આપણા પર કૃપા કરવા વાળા હોય છે. તો આપણે ચોક્કસ આપણે ભગવત ભક્તોનો સંગ કરવો જોઈએ. અને એની અંદર જેમને જે યજ્ઞ કર્યો હતો અને પછી બ્રાહ્મણોને પણ દક્ષિણા આપવામાં આવતી હતી. એટલે પ્રભુપાદજી એમાં કહે છે ભારતની અંદર કે જે રાજાઓ હતા, જેવી રીતે વરસાદ છે કેવી રીતે અનાધાર વરસે છે, એવી રીતે જે કર દ્વારા જે ધન મેળવેલું હોય છે એ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવા માટે ઉપયોગ કરતા હતા, અને આવી રીતે યજ્ઞો કરવા માટે કરતા હતા, જેથી સામાન્ય લોકો બી ભગવાનના દર્શન કરી શકે અને ભગવત પરાયણ થઈ શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચોથો શ્લોક માતાજી. હરે કૃષ્ણ. કોણ લો? હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી, તમે લો. નિજગ્રાહો જસા વીરઃ કલિમ દિગ્વિજયે ક્વચિત નૃપલિંગધરમ સૂત્રમ ધનંતમ ગોમિથુન પદા. એક વખત જ્યારે મહારાજ પરીક્ષિત પોતાના દિગ્વિજય કરવાના પંથે આગળ જતા હતા, ત્યારે તેમણે કલીને જોયો. તે ક્ષુદ્રથી પણ નીચે હતો. તેણે રાજાનો પોશાક ધારણ કર્યો હતો. તેણે ગાય અને બળદના પગે ઘા કર્યો. રાજાએ તેને બરાબર શિક્ષા કરવા માટે તરત જ પકડ્યો. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો પરીક્ષિત મહારાજજીએ પોતે દિગ્વિજય કરવાની કહ્યા. તો દિગ્વિજય કરવા એમને જરૂરી હતો ના? એવું નથી. દિગ્વિજય તો કેવું છે, એમને પોતે પૃથ્વીના સમ્રાટ હતા, બરોબર ને, અને પોતે જાણતા હતા બધું કે અને બધું પાંડવોના અંડરમાં હતું. પણ કેવું છે, ધીમે ધીમે સમય ગયો એટલે પોતે એટલા માટે નીકળ્યા કે એકચ્યુઅલી મહારાજે જે પ્રજા છે, બરોબર ને, કે ભગવત પરાયણ છે કે નહીં, કે રાજાનો ધર્મ છે પ્રજાને ભગવત પરાયણ બનાવી, બરોબર. તો હવે રાજા જો એ વિશે ધ્યાન રાખે તો પ્રજામાં પણ એવું વર્તન આવે. એવી રીતે અત્યારે થોડા સમયથી આપણે જોઈ શકીએ, આપણા જે રાજકારણની અંદર છે અત્યારે, બરોબર, પરિવર્તન આવ્યું છે કે આપણા જે રાજા છે તો હવે મંદિરોની બધાની મુલાકાત લે છે. તો હવે મંદિરોની અંદર પણ આપણે લોકોની ભીડ જોઈ શકીએ છીએ અને બધાને થોડી ભક્તિ જેવું લાગે છે. પણ જો આપણે પણ બધા એવી રીતે થઈશું તો ચોક્કસ. હવે રાજા એટલે કેવું છે કે પોતે રાજા છે, રાજા તરીકે કરે એવું નથી, પણ આપણે બી આપણા પોતાના ઘરની અંદર રાજા છે, આપણા સમાજની અંદર રાજા છે, કે આપણે કોઈ પદ ઉપર છે, કે ઓફિસની અંદર બોસ છીએ, કે મીન્સ કોઈ આપણી જોડે હોદ્દા જેવું છે, કે આપણા અંડરની અંદર માણસો કામ કરતા હોય. તો એવી રીતે આપણે પણ એક રાજા જેવા છે. તો આપણે ચોક્કસ વિચારવું જોઈએ કે આપણે આપણી આજુબાજુની અંદર શું થાય છે, શું પરિસ્થિતિ છે, એ ચોક્કસ આપણે ઓબ્ઝર્વ કરવું જોઈએ. તો જ્યારે આવી રીતે પરીક્ષિત મહારાજ જ્યારે એ બહાર નીકળે છે, જોવે છે, બરોબર, કે મારા રાજ્યની અંદર શું ચાલી રહ્યું છે જોવા માટે, ત્યારે એમને એક કલીને જોવે છે. અને કલી કેવો છે કે એક રાજાનો પોશાક ધારણ કરેલો છે. હવે આ કળિયુગનો અર્થ જ છે કે કલયનો યુગ, બરોબર. કઈ આગળ નકરા દુઃખો જ છે, બરોબર. તો એની અંદર ગમે તે લોકો ગમે તે કરી શકે. તો એમને પરીક્ષિત મહારાજ જોવે છે કે શૂદ્ર છે, ઉપરથી રાજાનો પોશાક કર્યો છે, અને શું કરે છે, ગાય અને બળદના પગે ઘા કર્યો.
તો હવે ગાય અને બળદ એ વખતે બહુ રાજાઓ ખૂબ જ ક્લિયર હતા કે ગાય જેવા પશુઓને આપણે રક્ષણ આપવું જોઈએ, બરોબર. અને કેમ કે આપણે જાણીએ છીએ કે ગાયનું દૂધ ખૂબ જ ચમત્કારી છે આપણા મીન્સ આધ્યાત્મિક પ્રગતિ માટે કે આપણી જે બુદ્ધિનો વિકાસ કરવા માટે ગાયનું દૂધ ખૂબ જ જરૂરી છે, અમૃત સમાન છે. તો આપણે એ વિચાર્યું છે. જ્યારે આજના જે કળિયુગના શાસકો કેવા છે, એ લોકો તો એમને કઈ એ બાબતે જાણતા નથી. અત્યારે કતલખાનાની પરમિશન આપે છે અને કેટલાય પશુઓ મરાય છે, બરોબર. અને કદાચ આપણે જાણીએ છીએ કે આપણે પોતાનું આપણો દેશ પણ અત્યારે બીફ એક્સપોર્ટ ની અંદર કે માંસના એક્સપોર્ટ ની અંદર અત્યારે લગભગ પહેલા નંબર પર છે, બરોબર. તો પણ તે વખતના જે રાજાઓ હતા એ ખૂબ મીન્સ ભગવત પરાયણ હતા, એટલે એમને તરત જ એને જે પરીક્ષિત મહારાજે એક કળીને પકડ્યો અને એને તરત જ શિક્ષા કરી. હરે કૃષ્ણ. નેક્સ્ટ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોણ લે છે માતાજી? હરે અવાજ આવે છે? કૃષ્ણ. હા પ્રભુજી માતાજી. હરે કૃષ્ણ. હા માતાજી, લો લઈ લો. તમે. કસ્ય હેતો નિજગ્રાહ કલિમ દિગ્વિજતે નૃપ હૃદેવ ચિહ્ન દૃકશૂદ્રો કોસો ગાય પદાહનત તત કથત્યા મહાભાગ યદિ કૃષ્ણ કથાશ્રયમ. અનુવાદ. સૌનક ઋષિએ પૂછ્યું, તે માણસ નીચે શૂદ્ર હતો અને રાજચિહ્નો ધારણ કરીને તેણે ગાયને ઘા કર્યો હતો, છતાં મહારાજ પરીક્ષિતે તેને માત્ર શિક્ષા કેમ કરી? આ બધી કથા જો ભગવાન કૃષ્ણની કથા સાથે સંબંધ હોય તો કૃપા કરીને અમને તે કહી સંભળાવો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખૂબ આભાર માતાજી. હરે કૃષ્ણ. તો સોનક ઋષિએ કહ્યું કે શૂદ્ર હતો, બરોબર. તો એ લોકો તે વખતે જે ઋષિઓ જે મીન્સ બ્રાહ્મણો ખૂબ જ એમ કે મીન્સ જ્ઞાની હતા અને એમને ધર્મ એટલે મીન્સ એ પોતે જ્ઞાની હતા એટલે જાણતા હતા કે એકચ્યુઅલી રાજાએ આ જે કડીને છોડી મૂક્યો એ બરાબર નથી. ખરેખર ગાયનો જે વધ કરે એનો પણ એનો વધ કરવો જોઈએ, મીન્સ એનું મૃત્યુદંડની સજા થવી જોઈએ, બરોબર. તો એ પોતે વિચારમાં પડી ગયા કે આવું જો મહારાજ પરીક્ષિત એટલા બધા જ્ઞાની છે અને પોતે ભગવત પરાયણ છે, તો એને કલીને છોડવો ના જોઈએ, બરોબર ને. અને એટલે અને બીજું એ કે જે ભગવાનના ભક્તો છે, તો ભગવાનના ભક્તો છે ને આવી હિંસા કે આવું અત્યાચાર થતો હોય એ સહન કરી શકતા નથી. અને ભગવાનના ભક્તો આપણે જાણીએ છીએ કે એમને પ્રજલ્પ ગમે ના, કે આડીએવડી સંસારની જગતની બધી આડીએવડી વાતો કરો એમને ક્યારેય ના ગમે. તો એ હંમેશા કેવું છે, ભગવાનના ગુણરૂપ લીલાઓની અંદર એમને આનંદ આવતો હોય છે. તો એ પરીક્ષિત જયારે સોનક ઋષિ પૂછે છે સુત ગોસ્વામીને કે જો આ જે તમે કહી રહ્યા છો, બરોબર ને, જો ભગવાન કૃષ્ણને જો રિલેટેડ ના હોય ને તો ના હોય તો સાંભળ્યું નથી, પણ જો હોય ને તો અમને કહો એમ, બરોબર ને. કેમ કે જે અત્યારે મીન્સ અંદર જે ભાવાર્થની અંદર પ્રભુપાદજી આપણને કહે છે કે આજે મહાભારતનું યુદ્ધ છે, એની અંદર કૂટનીતિ છે, સમાજ શાસ્ત્ર છે, બધા મીન્સ ઘણા બધા વિષયો છે, બરોબર. પણ બધા જ વિષયો છે એ ભગવાનને રિલેટેડ છે, એની ભગવાન સંમલિત છે, મીન્સ સંલગ્ન છે. એટલે ચોક્કસ કૃપા કરવા વાળા છે. અને આપણે જાણીએ છીએ કે જન્મ કર્મ ચ દિવ્યમ એવું તત્વત ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામ એતિ સુઅર્જુન. તો એ જે ભગવાનના ભક્તો છે કે મીન્સ ભગવાનના કર્મો છે બધું દિવ્ય છે, બરોબર. અને એ ભગવાન કહે છે કે મીન્સ તમે જયારે સાંભળશો તો તમે ચોક્કસ મારા ધામમાં આવી શકો. તો એવા પાવન કરનારા છે. જયારે ભગવાનના જે ભક્તો છે, જે ઋષિમુનિઓ છે, એ શુદ્ધ ભક્તો છે. તો હંમેશા ભગવાનની જે લીલાઓનું આસ્વાદન કરવું જ એમને ગમતું હોય છે. એટલા માટે એ કહે છે કે જો ભગવાન જો એમાં સંલગ્ન હોય તો જ અમને કહો. હરે કૃષ્ણ. નેક્સ્ટ 6ઠ્ઠો શ્લોક. હરે કૃષ્ણ. કોણ લેશે માતાજી? હરે હરે કૃષ્ણ કૃષ્ણ. હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હા માતાજી લઈ લો. હરે કૃષ્ણ. અથવાસ્ય પદામ્ભોજમ કરંદલિહાસતામ કિમ યેર સદલા પૌરા યુષા યદ સદવ્યયઃ. ભગવાનના ભક્તો ભગવાનના ચરણ કમળમાંથી મળતા મધનું આસ્વાદન કરવા ટીવાઈ ગયા હોય છે. જે વિષયો માણસના અમૂલ્ય જીવનને વેડફી નાખે તેનું કામ જ શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો જો ભગવાનના ભક્તો કેવા છે, હંમેશા ભગવાનના
ભગવાનના ભક્તો કેવા હોય છે કે ભગવાનના મીન્સ હંમેશા ચરણ કમળમાં જ રહેવાની ઈચ્છા રાખતા હોય છે. તો આપણે વિચારવું જોઈએ કે જ્યારે કુંતી મહારાણી બી પ્રાર્થના કરે છે ત્યારે કેવી રીતે કરે છે કે મીન્સ પોતે તો મીન્સ એમના ફોઈ છે એટલે મીન્સ નાભીથી કરે છે, પણ જ્યારે આપણે ભક્તો તરીકે આપણે જ્યારે ભગવાનના દર્શન કરવા હોય ત્યારે આપણે પગથી શરૂઆત કરવી જોઈએ. કે અને બીજું કે જે ભગવાનનું જે ધામ છે ગોલોક વૃંદાવન ધામ એ કમલદળ ટાઈપનું છે, તો એ પ્રમાણે પણ કમલ ચરણ કમળ કહેવામાં આવે છે. અને બીજું કે જે સામાન્ય મનુષ્ય છે એ શું કરતા હોય છે કે સામાન્ય મનુષ્ય હોય છે તે મીન્સ ઇન્દ્રિય તૃપ્તિના સાધનો અંદર લાગેલા હોય છે. કેવી રીતે વધારે ધન કરવું, કેવી રીતે આનંદ લેવો, કેવી રીતે સુંદરતા ભોગવવી, એવી રીતે વિચારતા હોય છે. જ્યારે ભગવાનના ભક્તો એ બિલકુલ ક્લિયર હોય છે કે ચોક્કસ આપણે મીન્સ ભગવાનની ભક્તિ વિશે ભગવાન વિશે જ સાંભળવું જોઈએ અને આપણે પોતાનું જીવનનો ઉદ્ધાર કરવો જોઈએ. હરે કૃષ્ણ. નેક્સ્ટ 7મો શ્લોક. હરે કૃષ્ણ. સંજય માગરોલિયા પ્રભુજી. હા, સંજય પ્રભુજી હરે દાદા. કૃષ્ણ. હા હરે પ્રભુજી. શુદ્રાયુષામ નૃણામંગ મર્ત્યાનામૃતમિચ્છતામ ઇહોપહુતો ભગવાન મૃત્યુઃ શામિત્ર કર્મણિ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હે સુત ગોસ્વામી, એવા પણ મનુષ્ય હોય છે કે જેઓ મૃત્યુમાંથી મુક્તિ મેળવવાની અને નિત્ય જીવનની ઈચ્છા ધરાવે છે. તેઓ મૃત્યુના નિયામક દેવ યમરાજને બોલાવવાથી આ યાતનામાંથી બચી જાય છે. તો આપણે જાણીએ છીએ કે યમરાજજી પણ કેવું છે, ભગવાનના પરમ ભક્ત છે અને બધાને યમરાજજીનો ડર લાગતો હોય છે કે મૃત્યુ ગમે ત્યારે આવી શકે, બરોબર ને? તો બધાને મૃત્યુનો ડર છે, પણ જે ભગવાનના ભક્તો જે આપણને બતાવ્યું છે કે મૃત્યુમાંથી મુક્ત થવા માટે શું કરવું જોઈએ, તો ભગવાનના મૃત્યુમાંથી મુક્ત થતા ભગવાનની લીલાઓનું શ્રવણ કરવું જોઈએ. એક તો અહીંયા આગળ કેવું છે કે જે ભગવત પરાયણ છે એટલે યમરાજ છે, આગળના શ્લોકમાં બી આવશે, બરોબર, કે જે યમરાજ છે, બરોબર, યમરાજને બી ભગવાનના લીલાઓનું સાંભળવાની બહુ એમને પણ બહુ ઈચ્છા હોય છે. હવે જો એ પોતે સાંભળતા હોય, જાણતા હોય, અને આપણે જાણીએ છીએ કે જ્યારે મૃત્યુ થાય ત્યારે જો ભગવાનનું નામ આપણે લેતા હોય તે ત્યારે અમરાજ યમદૂતો આવતા નથી, પણ વિષ્ણુદૂતો આપણને લેવા આવે છે. તો આપણે જે અજામિલના પ્રસંગ દ્વારા આપણે જાણી લીધું, તો ચોક્કસ આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને જે ભગવાનને રિલેટેડ છે એનું શ્રવણ કરવું જોઈએ. હરે કૃષ્ણ. નેક્સ્ટ 8મો. હરે કૃષ્ણ. માતાજી લઈ લો હવે. હરે કૃષ્ણ. ન કશ્ચિન્મયતે તાવદ્યાવદાસ્ત ઇહાનલકઃ એતદર્થ હિ ભગવાનાહુત પરમશર્ભિઃ અહો નૃલોકે પિયેત હરિલીલામૃતમ વચઃ. જે સૌના મૃત્યુનું કારણ છે તેવા યમરાજ જ્યાં સુધી અહીં છે ત્યાં સુધી કોઈનું મૃત્યુ થશે નહીં. મહર્ષિએ ભગવાનના પ્રતિનિધિ એવા યમરાજને અહીં નિમંત્રયા છે. જે જીવો તેમની પકડમાં છે તેમણે ભગવાનની દિવ્ય લીલા કથાના શબ્દોરૂપી અમૃતનો શ્રવણ લાભ ઉઠાવવો જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જોઈએ છે કે જો ભગવાનના ભક્તો હોય ખૂબ મીન્સ ખૂબ બુદ્ધિશાળી હોય છે, બહુ દક્ષ હોય છે. તો આપણે જોઈએ છીએ કે અહીંયા આગળ જે ઋષિ મુનિઓ છે કેમ કે 1000 વર્ષ માટે જે તપસ્યા કરવા માટે આવ્યા છે અને ભગવાનની લીલાઓની અંદર એમને એટલો બધો આનંદ આવે છે કે પોતે મૃત્યુ પામવા ઈચ્છા નથી જ્યાં સુધી કથા પતે નહીં ત્યાં. એટલા માટે એમને શું કર્યું છે, એમને યમરાજજીને પણ ત્યાં એમની સાથે બોલાવી દીધા છે, બરોબર. તો યમરાજજી સાથે હશે તો મૃત્યુ ક્યારેય એમને આવશે નહીં. તો આપણે પ્રભુપાદજી એમ કહે છે કે જો તમે ચોક્કસ યમરાજજીને પણ આપણી દિવ્ય લીલાઓનો આવો આનંદ આવે છે સાંભળવાની અંદર, તો આપણે જો મૃત્યુથી આપણને ડર લાગતો, મૃત્યુ એટલે એમ તો એવી રીતે મૃત્યુ ના થાય, બીજી રીતે મૃત્યુ એટલે કેવું છે કે જે જન્મ મરણમાંથી મુક્તિ, બરોબર ને, કે વારંવાર જન્મ મૃત્યુ થયા કરે, બરોબર. તો ભગવાનની લીલાઓ સાંભળીએ તો ચોક્કસ આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ છીએ. તો ચોક્કસ આપણે જે આ જે અમૃતરૂપી જે ભાગવતમ છે એનો આપણે નિત્ય શ્રવણ કરવું જોઈએ. હરે કૃષ્ણ. નેક્સ્ટ 9મો શ્લોક. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી લઈ લો. હરે કૃષ્ણ માતાજી. મંદસ્ય મંદ પ્રજ્ઞસ્ય વયો મંદાયુષશ્ચ વૈ નિદ્રયા હિયતે નક્તમ દિવાચ વ્યર્થ કર્મભિઃ. મંદ બુદ્ધિવાળા અને અલ્પાયુષી પ્રમાદી મનુષ્યોની રાત્રિ નિંદ્રામાં અને દિવસ વ્યર્થ કામમાં વીતી જાય છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. તો આપણને જોઈએ છે કે જે પ્રભુપાદ જે આપણને ભાવાર્થમાં કહે છે કે મંદબુદ્ધિ વાળા કોણ છે, કે જે મંદબુદ્ધિ વાળા છે કે જે લોકો છે કે જે મીન્સ જીવનનું લક્ષ્ય નથી જાણતા કે ભગવત પ્રાપ્તિ કરવી છે, જીવનનું લક્ષ્ય એ છે, બરોબર. અને શું કરે છે તો કે નિત્ય મીન્સ જે ધન ની અંદર લાગેલા હોય છે, ઇન્દ્રિય તૃપ્તિની અંદર લાગેલા હોય છે, અને એવી રીતે સમય પસાર કરતા હોય છે. અને બીજા કે અલ્પાયુષ્ય છે, બરોબર. અને આ આપણે કળિયુગની અંદર લોકો કેવા છે આપણે જોઈએ છે કે જે લોકો એમનું આયુષ્ય બી ઓછું છે, એમની બુદ્ધિ પણ ઓછી છે, બરોબર. અને એટલા બધા જ્ઞાની નથી, બરોબર. અને એને કારણે પ્રમાદ. હરે કૃષ્ણ માતાજી. કોણ બોલે છે? અવાજ આવે છે મારો? હા આવે છે. પ્રભુ. હા. હા તો પ્રભુજી. તો આ જે પ્રકારના લોકો છે એ શું કરે છે, આખો દિવસ ખૂબ જ કષ્ટદાયક મજૂરી કરતા હોય છે, અને પછી થાકી જાય એટલે પોતે ઊંઘી જાય. અને કાં તો રાત્રે કેવું છે કે રાત્રે કદાચ સ્ત્રી સંગ માણતા હોય એ જ કરતા હોય છે. તો આપણે એક ભગવત ભક્ત તરીકે આપણે જાણવું જોઈએ કે આપણે જ્યારે ઉચ્ચ ભક્તો આપણને બતાવતા હોય છે કે આપણે મીન્સ આવા કર્મોની અંદર ના લાગવું જોઈએ. આપણે જે પૈસા કમાઈએ છીએ, બરોબર, જે આવે છે એ ભગવત સેવાની અંદર વાપરવા જોઈએ, બરોબર ને. કે કોઈ દાન આપવા માટે મંદિરમાં દાન આપવા માટે, પ્રસાદ માટે કરવું જોઈએ. તો આપણે ચોક્કસ જે આપણને જે ભગવત ભક્તો બતાવી રહ્યા છે એ પ્રમાણે આપણે ચાલવું જોઈએ. તો ચોક્કસ આપણને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે, ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકે છે. હરે કૃષ્ણ માતાજી. 10મો. કોઈને લાવ્યો છે ને તનું લઈ લઉં. હા માતાજી, લઈ લો. તો મા- હા લઈ લો. હરે કૃષ્ણ. હેમા માતાજી લો છો તમે? લઈ લો. હા. સુત ઉવાચ યદા પરીક્ષિત તરુજાંગલે વસત કલિમ પ્રવિષ્ટ નિજ ચક્રવર્તિતે નિશમ્ય વાર્તા મનતિ પ્રિયા તત સરાસન સંયુક્સોંડિતરાદરે. ગોસ્વામીએ કહ્યું, સુત ગોસ્વામીએ કહ્યું, જ્યારે મહારાજ પરીક્ષિત સામ્રાજ્યના પાટનગરમાં વસતા હતા ત્યાં તેમના સામ્રાજ્યમાં સ્વપ્રદેશમાં કળિયુગ ના લક્ષણો પ્રવેશ પામ્યા. જ્યારે તેમને આની જાણ પણ થઈ ત્યારે તે બાબત તેમને ગમી નહીં, અને આ બાબતે તેમને લડવાની તક આપી. તેમને કાર્ય માટે ધનુષ્ય બાણ ઉઠાવ્યા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જોઈ શકીએ કે જ્યારે પરીક્ષિત મહારાજ જ્યારે આવી રીતે દિગ્વિજય કરવા માટે બહાર નીકળ્યા ત્યારે એમને જોયું કળિયુગના લક્ષણો મીન્સ પ્રવેશ પામ્યા હતા. કળિયુગના મુખ્ય 4 લક્ષણો છે. એક તો માંસાહાર, બીજું કે મીન્સ પર સ્ત્રી સંગ, ત્રીજું નશાખોરી, અને ચોથું કે હા. હરે કૃષ્ણ. હા. તો એ જે 4 લક્ષણો છે તો આપણે જોઈ શકીએ છીએ કે જે રાજા હોય છે, ભગવાનના ભક્તો હોય છે, એ મીન્સ ચોક્કસ જાણતા હોય છે કે મીન્સ માંસાહાર ના થવો જોઈએ, મીન્સ આવા પશુઓની કતલ ના થવી જોઈએ. પછી કે સ્ત્રી સંગ એટલે મીન્સ કે જે મીન્સ પરસ્ત્રી સાથે મીન્સ ભોગની આશા રાખતા, પરસ્ત્રી સાથે ભોગ કરવો. પછી કે નશાખોરી, બરોબર, કે નશો કરવો, બરોબર. તો એ ચોક્કસ લોકોની પડતીના કારણો છે, બરોબર, કે આનાથી જીવ પતિત થશે અને ભગવત ધામ જવા ક્યારેય વિચારશે નહીં. તો એ માટે કેવું છે, રાજા તરીકેની પોતાની ભગવત ભક્ત તરીકેની પોતાની જવાબદારી છે. તો એ પોતે એમને જુએ છે, અને જ્યારે એ વિશે જાણે છે ત્યારે ભગવત ભક્ત તરીકે એમને પસંદ ના આવે, બરોબર ને. કે ભગવાનના ભક્તોને આવું બધું જે ખરાબ કૃત્યો થાય એ એમને ક્યારેય ગમતું નથી. પણ જ્યારે પોતે જાણે છે કે જો થઈ ગયું છે, અને પોતે એ પણ જ્ઞાની છે, બરોબર, કેમ કે જાણે છે કે કળિયુગની અંદર શું થવાનું છે. કળિયુગની અંદર જે 4 કારણો છે એને કારણે લોકોની પડતી થશે, એ પોતે જાણે છે. પણ એક ક્ષત્રિય તરીકે શું કરવું છે? ક્ષત્રિય તરીકે પ્રજાનું રક્ષણ કરવું, બરોબર ને. તો પ્રજાનું રક્ષણ કરવું તો પછી શું એના માટે હથિયાર ઉઠાવવા પડે. તો એ માટે એમને પરીક્ષિત મહારાજે ધનુષ્ય બાણ ઉઠાયા અને પોતે લડવા માટે તૈયાર થયા. પણ આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે પરીક્ષિત મહારાજ પ્રજા તરીકે એમનું જે પ્રજાનું જે રક્ષણ કરવું એમની પોતાની જવાબદારી છે. એટલે પ્રજા એટલે હરે કૃષ્ણ. આપણે જોઈ શકીએ કે પ્રજા એટલે શું? હરે કૃષ્ણ. કોઈ જવાબ આપશે? પ્રકૃતિ ઉપરના બધા જીવ.
હા, એટલે એમાંથી પ્રકૃતિના બધા જ જીવો આવી ગયા અને એમાંથી જીવજંતુનો બધાનો સમાવેશ થાય. તો એક રાજાની ફરજ છે કે દરેક જીવોને રક્ષણ આપવું જોઈએ અને એનું રાજા તરીકે એમનું પાલન પોષણ તો ભગવાન કરતા હોય છે, પણ જે એમને જે પ્રોટેક્શન આપવું જોઈએ કે ભગવત ધામ જઈ શકે અને જે નિર્દોષ પશુઓ છે એમની કતલ ના થવી જોઈએ, એ ચોક્કસ જે રાજા હોય છે એની જ ફરજ છે. અને જયારે અત્યારના કળિયુગના શાસકો વિશે વિચારીએ તો બધાને એવી રીતે પરમિશન આલતા હોય છે. આપણે જોઈએ છે સમાચારની અંદર કે દારૂની પરમિશન આવે, માંસાહારની પરમિશન આપે, પછી કોઈ સિટીની અંદર જોઈએ તો આ જે વેશ્યાલયો હોય છે એની પરમિશન હોય છે. તો આવી રીતે આ લોકો કેવું છે કે એમ કે લોકો દુર્ગતિ કેવી રીતે થશે એ ક્યારેય વિચારતા નથી. બસ પોતાની લોકોને મીન્સ ઇન્દ્રિય તૃપ્તિ તરફ વાળવા છે અને વધુ પડતો ભોગ કરે એ બાજુ વાળવા છે એ માટે. અને પોતે કેવું છે રાજકારણમાં જીતવું છે, બરોબર, ચૂંટણીમાં જીતવું છે એ વિશે વિચારતા હોય છે, પણ એમને લોકોને આ ગતિ શું થશે એ ક્યારેય વિચારતા નથી. પણ જયારે પરીક્ષિત મહારાજ એ બાબતે ખૂબ જ ક્લિયર હતા. હરે કૃષ્ણ. 11મો શ્લોક. હા માતા. હા માતાજી. કૃતમ શ્યામ તુરંગયોજિતમ રથમ મૃગેન્દ્ર ધ્વજમાશ્રિતઃ પુરાત ઋતો રથાસ્વ દીપપાતિયુક્તયા સ્વસેનયા દિગ્વિજયાય નિર્ગતઃ. મહારાજ પરીક્ષિત કાળા અશ્વો જોડેલા રથમાં આરૂઢ થયા. તેમનો ધ્વજ સિંહના ચિહ્નથી શોભતો હતો. આવી રીતે શોભતા અને રથદળ, હયદળ, હાથીઓ અને પદાતિઓથી ઘેરાયેલા તેઓ દિગ્વિજય માટે નગરમાંથી બહાર નીકળ્યા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો મહારાજ પરીક્ષિત કાળા અશ્વો જોડેલા રથમાં અને એમના જે રથ ઉપર જે ધ્વજ સિંહના ધ્વજવાળી ધજા હતી, બરોબર. તો આપણે હરે કૃષ્ણ અર્જુનજીના કઈ ટાઈપનો રથ હતો બતાવી શકો છો? એમના અશ્વો કેવા હતા અને એને ધ્વજ કેવો હતો? હરે કૃષ્ણ. હનુમાનજીનું ચિહ્ન હતું. હરે કૃષ્ણ. હા સફેદ માતાજી. આપેલો રથ અને તો હરિ બોલ. હનુમાનજીનું ચિહ્ન હતું. ખૂબ સરસ માતાજી. ખરેખર ખૂબ સરસ. હરિ બોલ. તો કેવું છે આપણે જાણવું કેટલા માટે જરૂરી, કેમ કે કેવું છે આપણે બધું આ કથાઓ બધી આપણે યાદ રાખવાની છે. કેમ કે જયારે આપણો દીક્ષા માટે ઇન્ટરવ્યુ હશે ને ત્યારે અમને આવા કદાચ વચ્ચેથી ગમે ત્યાંથી પ્રશ્નો પૂછી શકે છે, બરોબર. તો આપણે ચોક્કસ આ કમ્પેરિઝન બી પૂછી શકે, તો આપણે ચોક્કસ યાદ રાખવાની કોશિશ કરવાની. હવે હું તો જે મીન્સ આ ખૂબ બધું છે, બરોબર ને, કે સમય બહુ થાય તો પછી આપણે વિચારીને કે એટલા ટૂંકા સમયની અંદર આટલું બધું આપણે ના લઈ શકીએ. તો તમે ચોક્કસ તમારી જોડે ભાગવતમ હોય તો ચોક્કસ એને વાંચવાનો પ્રયત્ન કરવાનો અને સમજવાનો પ્રયત્ન કરવો. હરે કૃષ્ણ. 12મો શ્લોક. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હું વાંચું. હા માતાજી. ભદ્રાશ્વમ કેતુમાલમ ચ ભારતમ ચોત્તરાન કુરુન કિમ પુરુષાદિની વર્ષાણી વિજિત્ય જગૃહે બલિમ. પછી પરીક્ષિત મહારાજે ભદ્રાશ્વ, કેતુમાલ, ભારત, ઉત્તર કુરુ, કી પુરુષ વગેરે બધા જ પૃથ્વીના ભાગો જીતી લીધા અને તેમના રાજાઓ પાસેથી ખંડણી વસૂલ કરી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આવી રીતે પરીક્ષિત મહારાજ પોતે દિગ્વિજય કરી લીધો. મીન્સ કે જે આજે ભારત વર્ષ કહેવાય છે કે જંબુદ્વીપ કહેવાય છે, આપણે જે આપણું ભારત પણ આવી ગયું અને આ જે બધા પ્રદેશો છે ભદ્રાવસ, કેતુમાલ, ઉત્તર કુરુ, કિમ પુરુષ, એ બધા જે ભારત મીન્સ જંબુદ્વીપની અંદર આવે છે, બરોબર. તો એ આવી ગયા અને એની સિવાયના પણ બહારના જે આ જે ભદ્રાવસ છે, બરોબર, એ જે બધા પ્રદેશો છે એ બધા જ પ્રદેશો મીન્સ ફરીથી જેવી રીતે એમના જે દાદા હતા મીન્સ યુધિષ્ઠિર મહારાજ જેવી રીતે આખા પૃથ્વીના સમ્રાટ હતા, એવી રીતે એમને પણ આખી પૃથ્વી જીતી લીધી અને બધા રાજાઓ જોડે એમને ખંડણી વસૂલ કરી. હરે કૃષ્ણ. નેક્સ્ટ અનુવાદ છે 16, 13, 14, 15. હા માતાજી વાંચી લો. હા વાંચી લો માતાજી. મહારાજ જ્યાં જ્યાં ગયા ત્યાં તેમને પોતાના મહાન પૂર્વજો કે જે બધા ભગવાનના ભક્ત હતા તેમની યશ ગાયાઓ સંભાળી અને ભગવાન કૃષ્ણની યજ્ઞગશે પણ સાંભળાવ્યા. અશ્વમાં ના અતિ પ્રબળ અસ્ત્રમાંથી ભગવાનને તેમની કેવી રીતે રક્ષણ કર્યું હતું તે પણ તેમને સાંભળાવ્યું. પૃથ્વી ભગવાન કેશવ પ્રત્યેની મહાન ભક્તિના કારણે વૃષની અને પૃથાના વાસંજો
માં કેવો સ્નેહ બંધાયેલો હતો તેની વાતો પણ લોકોએ તેમને કહી આવી. યશ ગાનાઓ ઉપર ખૂબ પ્રસન્ન થવાથી રાજાએ પૂર્ણ સંતોષમાં પોતાની આંખો ઉગાડી તેમને ખૂબ ઉદારતાપૂર્વક તેમને મૂલ્યવાન હાર અને વસ્ત્રોનું દાન આપ્યું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે હરે કૃષ્ણ તો આપણે જોઈ શકીએ છીએ બરોબર કે એમના સમયની અંદર કેવું છે કે બધા લોકો મોસ્ટ ઓફ બધા ભગવત ભક્તો હતા બરોબર. જ્યારે રાજા એમને મળવા ગયા બરોબર, દિગ્વિજય માટે મળવા ગયા, ત્યારે એમને જોયું કે એમના જે ભક્તો હતા એ પણ એમના પૂર્વજોએ કેવી રીતે ભગવાનની સેવા કરી હતી એ વિશે એમને બધી એમની કથાઓ કહી સંભળાવી અને ભગવાન શ્રી કૃષ્ણની પણ એમની યશ ગાથાઓ સંભળાવી. પછી એમને એ પણ સંભળાવ્યું કે પરીક્ષિત મીન્સ મહારાજ તમારું જે રક્ષણ ભગવાનને કેવી રીતે તમારી માતાજીના ગર્ભમાં જઈને કર્યું હતું. તો આપણે જોઈ શકીએ છીએ ભગવાન બિલકુલ ચતુર્ભુજ સ્વરૂપ લઈને જ્યારે અશ્વત્થામા જ્યારે બ્રહ્માસ્ત્ર છોડે છે ત્યારે એમને બચાવવા માટે ભગવાન પોતે ગર્ભની અંદર પ્રવેશ કરે છે અને પરીક્ષિત મહારાજનો બચાવ કરે છે. તો એ વિશે સાંભળ્યું. પછી બીજું કે ઋષિ અને પૃથાના વંશમાં કેવો સ્નેહ બંધાયેલો હતો. તો આપણે જાણી શકીએ છીએ માતાજી કુંતી મહારાણી કેવી રીતે પ્રાર્થના કરે છે બરોબર કે ભગવાન મીન્સ કેટલો જબરજસ્ત સ્નેહ છે બરોબર ને કે ભગવાન તમે મારું બધું જ દુઃખ લઈ લો, પાછું આપી દો. જે મારું દુઃખ હતું એ પાછું આપી દો. કેમ કે જયારે દુઃખ હતું ત્યારે તમે અમારી પાસે હતા અને જયારે દુઃખ હવે નથી, સુખ છે તો તમે જતા રહો છો, તો અમારે આ બધું સુખ મારા માટે કામનું નથી. અને કુંતી મહારાણી એક ચાર વસ્તુ વિશે કહે છે કે જે મીન્સ ભગવત ભક્તિ માટે મીન્સ નડતર રૂપ છે. હરે કૃષ્ણ. કોઈ બતાવી શકે છે માતાજી? હરે કૃષ્ણ કોઈને યાદ હોય તો. અતિશય ઘણું બધું સંપત્તિ હોય, ઘણી બધી જ્ઞાની હોય. હા માતાજી. બીજા? સુંદરતા, સૌંદર્ય, જ્ઞાન, હા જ્ઞાન. હા માતાજી બોલો. પદવી, ઉચ્ચ પદવી અને ઉચ્ચ કુટુંબમાં જન્મ. ખૂબ સરસ, ખૂબ સરસ માતાજી. એટલે એનો મતલબ છે કે આપણે બધા બિલકુલ શરણાગતિ પૂર્વક સાંભળી રહ્યા છે એટલે આ બધું યાદ છે, કેમ કે આ બધું યાદ રાખવું ખૂબ જ જરૂરી છે. તો એમને મીન્સ જો ભગવત ભક્તિ માટે જો આપણે મહાન એમ ભગવાનના મહાન ભક્તો તરફથી આપણે જાણી શકીએ કે મીન્સ ભગવત પરાયણ કેવી રીતે થવું, કે કોઈ પણ પરિસ્થિતિ હોય, આપણે મીન્સ ગરીબ હોય કે મધ્યમ વર્ગ હોય કે ઉચ્ચ વર્ગની અંદર, પણ આપણે મનને કેવી રીતે કંટ્રોલ કરીને ભગવત ભક્તિની અંદર લગાવી શકીએ એ આપણે જે ભગવાનના મહાન ભક્તો તરફથી સાંભળીએ તો આપણે ચોક્કસ એ વસ્તુ જાણી શકીએ છીએ અને ભગવાન પ્રત્યે આપણી જે આસ્થા છે એ વધારે મજબૂત કરી શકે છે. હવે ભગવાન વિશે આટલું બધું સાંભળ્યું આપણને પોતાને છે, આપણે થોડુંક જ હોય કે આપણા જે બાપા છે, આપણા દાદાએ કંઈક સારું કર્મ કર્યું હોય બરોબર, અને જ્યારે કોઈ આપણા બહારના લોકો બી આપણને એવી રીતે કહેતા હોય તો આપણે કેટલી રીતે આનંદિત થતા હોય છે. તો એવી રીતે પરીક્ષિત મહારાજ પણ ખૂબ જ એમને સંતોષ થયો, ખૂબ જ આનંદ થયો. અને અત્યારની પ્રભુપાદજી એમ કહે છે કે અત્યારના જે રાજાઓ છે માત્ર કેવું ખુશામત કરી, એટલે કોઈ કે એમના સારા વખાણ કરે તો એવાને પુરસ્કાર આપતા હતા. જ્યારે પરીક્ષિત મહારાજની બાબતની અંદર થોડુંક અલગ ટાઈપનું છે બરોબર. પરીક્ષિત મહારાજ તો એમને દાન તો બધું ખંડણી તો રાજાઓ તરફથી મળતી હતી, પણ જે ભગવાનની કથા કહેતા હતા બરોબર, ભગવત પરાયણ લોકો હતા, એમને પણ સામેથી એવી રીતે મૂલ્યવાન હાર વસ્ત્રોનું દાન આપ્યું. એટલે હંમેશા કેવું છે એ પરીક્ષિત મહારાજનું પ્રયોજન એવું જ હતું કે મેક્સિમમ લોકો ભગવત પરાયણ થાય બરોબર ને. તો આપણને પ્રભુપાદજી બી વારંવાર કહેતા છે કે જો પૃથ્વી પર 5% લોકો જો ભગવત પરાયણ થઈ ગયા ને તો આ લોકોનું કલ્યાણ થઈ જશે. તો ચોક્કસ આપણે બધા પ્રયત્ન કરવો જોઈએ અને આપણે પોતાની જોડે જે આપણને જે જ્ઞાન મળ્યું છે એ બીજા ભક્તોને પણ આપવું જોઈએ અને એમને સમજાવવું જોઈએ અને આપણે દરેક રીતે પ્રયત્ન કરવો જોઈએ. હરે કૃષ્ણ. 16મો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી. હરે કૃષ્ણ. તમે શ્લોક ના લેશો, ખાલી અનુવાદ એટલો લઈ લો બરોબર ને, સમય થોડો ઓછો. મહારાજ પરીક્ષિત એમ સાંભળ્યું કે ભગવાન કૃષ્ણ કે જેમની આજ્ઞા સર્વત્ર પળાય છે તેમણે પોતાની અહેતુકી કૃપાથી સ્નેહ ભીના પાંડવોના સારથી, અધિપતિ, દૂત, મિત્ર, રાત્રિના ચોકીદાર વગેરે થઈને પાંડવોની ઈચ્છા અનુસાર વિવિધ રીતે સર્વ પ્રકારે તેમની સેવા કરી હતી. ચાકરની માફક તેમની આજ્ઞા ઉઠાવી હતી અને લઘુ વયસ્કની જેમ પ્રણામ કર્યા હતા. મહારાજ પરીક્ષિત તે જ્યારે આ વાતો સાંભળી ત્યારે તેઓ ભગવાનના ચરણ કમળની ભક્તિમાં તરબોળ થઈ ગયા. હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ માતાજી. તો આપણે જુઓ કે ભગવાનની, કેમ કે ત્યારે લોકો ભગવત પરાયણ હતા અને પોતે રાજા તરીકે એ જાણતા હતા કે ભગવાન કૃષ્ણ જે આજ્ઞાઓ આપી છે ભગવદ્ ગીતાની અંદર, બરોબર, તો એ પ્રમાણે જ ચાલવું જોઈએ. તો એ સમયના લોકો પણ એવી રીતે ભગવાનની આજ્ઞા પ્રમાણે કર્મો કરતા હતા, બરોબર ને. અને પોતે એ પણ જાણ્યું કે પાંડવોના સારથી તરીકે ભગવાન કેવી રીતે કર્યું, બરોબર, કે અધિપતિ તરીકે, દૂત તરીકે, મિત્ર તરીકે, રાત્રિના ચોકીદાર વગેરે થઈને પાંડવોની ઈચ્છા અનુસાર વિવિધ સર્વ પ્રકારે સેવા કરી, બરોબર. તો ભગવાને પણ એમના ભક્તોને, કે પાંડવો હતા ભગવાનના શુદ્ધ ભક્તો હતા, એટલે ભગવાનને પણ એમને પ્રત્યે ખૂબ પ્રેમ હતો. એટલે ભગવાન પોતે અનંત કોટી બ્રહ્માંડોના સ્વામી છે, પણ છતાં પણ એમની સેવા કરે છે. કે આપણે જાણીએ કે સારથી તરીકે, અર્જુનના સારથી તરીકે, અધિપતિ તરીકે, પછી દૂત તરીકે પણ એમને સામેવાળી વિરુદ્ધ પાર્ટીને સમજાવવા માટે જાય છે. મિત્ર તરીકે વારંવાર મદદ, ચોકીદાર, રાત્રિના ચોકીદાર તરીકે, પાંડવોને જ્યારે વનવાસની અંદર હતા ત્યારે કેટલી ભયંકર પરિસ્થિતિઓ, કે એકવાર એમને મીન્સ મહેલની અંદર સળગાવવામાં પણ આવ્યા, પણ ત્યારે પણ એમને મદદ કરી. એવી રીતે હર કોઈ દરેક મુશ્કેલની અંદર ભગવાન એમની સાથે રહ્યા, એમની સેવાથી ખુશ થઈને. અને બીજું કે ચાકરની માફક, ચાકરની માફક એટલે જ્યારે પોતે ભીષ્મ પિતામહજી કહે છે કે જ્યારે અર્જુનજી જ્યારે રથ ચલાવતા અને જ્યારે ધનુષ્યનો વરસાદ થતો ત્યારે એ પોતે ધનુષ્ય હાથમાં હોય ત્યારે પોતે ભગવાનને મીન્સ રથને જો વાળવો હોય તો પોતાના અંગૂઠાથી ભગવાનને સ્પર્શ કરીને પછી ઈશારો કરતા હતા. તો વિચાર કરો કે ભગવાન એટલા મહાન છે, છતાં બી પોતાના ભક્ત માટે કેવું છે કે કોઈ બી એમને મીન્સ આપણે કોઈને, કેમ કે કોઈને પગ, આ તો ભગવાન છે, બરોબર. આપણે તો સામાન્ય તરીકે આપણે ભક્ત તરીકે કોઈને પગ બી સ્પર્શી જાય તો આપણે એની દંડવત પ્રણામ કરીને માફી માંગતા હોય છે, બરોબર. તો ભગવાન ભક્તો માટે શું કરે છે તમે વિચારી શકો છો, બરોબર. તો અને બીજું કે લઘુ વયસ એટલે કે યુધિષ્ઠિર મહારાજ છે, બરોબર. એ ભગવાનથી ઉંમરની અંદર મોટા હતા, તો ભગવાન એમને પ્રણામ કરતા હતા, બરોબર. તો આવી રીતે એમની સેવાથી પ્રભાવિત થઈને ભગવાન આવી રીતે એમની સેવા કરતા હતા, બરોબર. તો જ્યારે પરીક્ષિત મહારાજે આ બધું જાણ્યું તો એમને પણ એ ભગવાન પ્રત્યે ખૂબ જ એમને ભક્તિ જાગી અને ભગવાન વિશે એમને સાંભળવામાં ખૂબ મજા આવી. એવી રીતે આપણે પણ જ્યારે આ ભગવાનના મહાન ભક્તો વિશે જાણીએ તો ચોક્કસ આપણને પણ એવી રીતે શ્રદ્ધા જાગે અને ભગવાન વિશે વધુ સાંભળી શકીએ એવી આપણને ઈચ્છા પ્રગટ થાય. હરે કૃષ્ણ. માતાજી લઈ લો હવે, મીન્સ ભાવાર્થ જ લેજો, એટલે મીન્સ અનુવાદ જ લેજો. હરે કૃષ્ણ. હું લઈ લઉં પ્રભુજી? હા માતાજી લઈ લો. જ્યારે મહારાજ પરીક્ષિત પોતાના પૂર્વજોના શુભ કાર્યોની વાતો સાંભળવામાં પોતાના દિવસો વિતાવતા હતા અને એમાં વિચારવામાં લીન બની જતા, ત્યારે શું બન્યું એ વિશે તમે મારી પાસેથી સાંભળો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બરોબર. હવે સુદ ગોસ્વામી કહી રહ્યા છે, બરોબર ને, કે પરીક્ષિત મહારાજ આવી રીતે જ્યારે ભગવાન એમના પૂર્વજો વિશે જ્યારે પોતે બહાર નીકળ્યા હતા ત્યારે બધું એમની કથાઓ સાંભળી રહ્યા હતા. તે દરમિયાન શું થયું એ વિશે હવે આપણને સુદ ગોસ્વામી કહે છે. હરે કૃષ્ણ. નેક્સ્ટ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી વાંચો. હા લઈ લો. એકવાર મૂર્તિમાં ધર્મ પોતે બળદના રૂપે આમ તેમ ફરતો હતો, ત્યાં તે ગાયનું રૂપ ધારણ કરેલી ધરતી માતાને મળ્યો. ધરતી માતા પોતાનું બાળક ગુમાવ્યું હોય તેવી માતાની જેમ શોક કરતી દેખાતી હતી. તેની આંખોમાંથી આંસુ વહેતા હતા અને તે નિસ્તેજ હતી. તેથી ધર્મ ધરતી માતાને આમ પૂછ્યું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો હવે જ્યારે આ ઘટના બની એની વાત કરે છે કે મૂર્તિમંત ધર્મ એટલે મીન્સ બળદના સ્વરૂપે ફરતો હતો, ત્યારે એમને ગાય રૂપી ધરતી માતાને મળ્યો. ત્યારે એ પોતે ખૂબ જ વિલાપ કરતા હતા, બરોબર, એ પોતાનું બાળક ગુમાવ્યું હોય, બરોબર, અને શોક કરતી અને એમની આંખો પણ નિશ્ચિત થઈ ગઈ હતી. એટલે મીન્સ જેવી રીતે કે મીન્સ કળિયુગનો યુગ છે, બરોબર, અને જે અત્યાચાર થઈ રહ્યો છે, બરોબર ને, કે અત્યાચાર એટલો બધો વધી ગયો હતો કે મીન્સ સામાન્ય મનુષ્યો મીન્સ પશુઓને પણ ખૂબ જ પીડા થઈ રહી હતી. મનુષ્યોની વાત છે. તો એ પ્રમાણે જ્યારે આ જે ધર્મરૂપી બળદ છે જ્યારે ધરતી માતાને આવી રીતે જુએ છે તો એ ખૂબ જ દુઃખી થાય છે અને પ્રશ્ન પૂછે છે. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. હરે કૃષ્ણ. હા માતાજી બોલો. બળદના રૂપમાં રહેલા ધર્મને પૂછ્યું, હે ભદ્રા, તમે તંદુરસ્ત અને સુખી નથી, તમે કેમ શોક
શોકગ્રસ્ત દેખાવું છું. તમારા મુખ પર પરથી એમ દેખાય છે કે તમે મલાન બની ગયા છો. તમને કોઈ આંતરિક રોગ છે કે પછી દૂર સ્થાને કોઈ સંબંધીનો વિચાર કરો છો? હરે કૃષ્ણ. તો આપણે પ્રભુપાદજી ધર્મ મીન્સ ભાવાર્થની અંદર કહે છે કે અત્યારના જે લોકો છે એ ઇન્દ્રિય તૃપ્તિ પાછળ લાગેલા છે, બરોબર. તો ભગવત પરાયણ કેવી રીતે થવું એ પોતે જાણતા નથી. તો એ માટે કેવું છે, એ દૂર દૂર જાય છે. દૂર એટલે ખૂબ નોકરી કરવા માટે કે કોઈ વસ્તુ મેળવવા માટે દૂર દૂર જતા. તો પછી એવી રીતે જો ધરતી માતાને પૂછે છે કે તમારા સંબંધીઓ દૂર જતા રહ્યા છે એને લીધે તમે દુઃખી છો કે પછી કે તમે બીજો કોઈ અંદરથી શોખ છે, બરોબર. કેમ કે 3 પ્રકારની વ્યાધિ છે, બરોબર, જે મુશ્કેલીઓ છે કે આધિદૈવિક, આધિ આધ્યાત્મિક અને આધિ ભૌતિક. તો એનાથી તમે પીડિત છો. તો એ ધર્મરૂપી બળદ છે એ ધરતી માતાને પૂછી રહ્યા છે. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. લઉં પ્રભુજી. હા માતાજી લઈ લો. મારા 3 પગ ગુમાવીને હું માત્ર એક પગે ઊભો છું. તમે મારી દશા ઉપર આંસુ સારો છો કે હવેથી દુષ્ટ માંસ ભક્ષકો તમારું શોષણ કરશે એ વિચારે ભારે ચિંતામાં પડ્યા છો કે પછી યજ્ઞો થતા ન હોવાથી દેવતાઓને યજ્ઞ ભાગ ન મળવાથી તમારી દશા બગડી છે કે પછી દુષ્કાળ અને ભૂખ મરાથી રીબાતા લોકો માટે તમે દુઃખી થાવ છો? હરે કૃષ્ણ. તો ધર્મ કહે છે કે 3 એ પોતે 3 પગ ગુમાવી બેઠા છે, બરોબર ને. તો જે ધર્મના સિદ્ધાંતો છે, બરોબર, કે સત્ય, દયા, પછી પવિત્રતા અને તપ. તો આ જે ધર્મના 4 સિદ્ધાંતો છે, બરોબર, એમાંથી મીન્સ આવી રીતે 3 પગ એટલે ધર્મરૂપી બળદના જે 3 પગ કપાઈ ગયા છે. મીન્સ ધર્મ મીન્સ અધર્મ તરફ મીન્સ અધર્મ ખૂબ વધી રહ્યો છે, એને લીધે તમે સૂચન કરો. અને બીજું કે કળિયુગના માણસો કેવા છે કે મલેશ ટાઈપના છે કે મીન્સ 4 મીન્સ સૌથી ઉપર છે એ બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, પછી વૈશ્ય છે, શૂદ્ર છે, પછી મલેચ છે, પછી યમન છે, અને સીધા છેલ્લા ચાંડાળ કેટેગરીના લોકો છે. તો હવે જે શૂદ્ર પછીના જે ચાંડાળ કેટેગરીના જે લોકો છે એમાં જે મલેચ કહેવાય છે, બરોબર ને. તો મલેચ કોને કહેવાય? જે માંસ ભક્ષી હોય એને મલેચ કહેવાય છે. તો મલેચ અને એટલે એવા મલેચ કે અમુક કે જે મીન્સ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે મીન્સ શાસ્ત્રોની આજ્ઞા પ્રમાણે માંસાહાર કરતા હોય. કે જેવી રીતે શાસ્ત્રની અંદર કહેવામાં આવ્યું છે ને કે જ્યારે જીવનની વિકટ પરિસ્થિતિ હોય, મીન્સ કોઈ ખાવાનું ના મળે અને જીવન ટકાવવું હોય, તો આપણે માંસાહાર કરી શકીએ એવી રીતે, પણ શાસ્ત્રોની આજ્ઞા પ્રમાણે. પછી એવી રીતે પ્રાર્થના કરીને કે નેક્સ્ટ બર્થની અંદર જેનું માંસ ખાઈ રહ્યા છો એ મનુષ્ય થાય ને આપણે જાનવર થઈએ, અને પછી એવી રીતે એનો પોતાનો મીન્સ જે બદલો લઈ શકે, બરોબર. અને એ વિશે વિચારતા હોય છે. એટલે ચોક્કસ નક્કી થતું કે મીન્સ આવી રીતે ખાવું છે. જ્યારે અત્યારના લોકો છે એ ખૂબ જ વિચારતા નથી, માત્ર પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જ આવી રીતે ભક્ષણ કરતા હોય છે કે માંસ ખાતા હોય છે. પછી કે યજ્ઞો ન થતા હોવાથી દેવો કે યજ્ઞ ભાગ ન મળવાથી તમારી દશા બગડી છે. હવે જો આવા લોકો ભગવત પરાયણ લોકો ના હોય તો પછી યજ્ઞો કરે ના, અને યજ્ઞો કરવા ખૂબ જરૂરી છે. તો વરસાદ લાવવા માટે જે યજ્ઞો જરૂરી છે, જે કે શાસ્ત્રોમાં બતાવ્યા છે કે આ યજ્ઞો એ પ્રમાણે કરવા જોઈએ બધા યજ્ઞો. તો જો ભગવત પરાયણ ના હોય તો એના કારણે આવી બધી દશા થતી હોય છે. પછી કે દુષ્કાળ અને ભૂખથી મારાતા, બરોબર. હવે જો યજ્ઞો ના કરવામાં આવે તો વરસાદ ના પડે તો દુષ્કાળ થાય. દુષ્કાળના કારણે પછી આ જે જાનવરો છે એ બધા ભૂખમરાથી રીબાય છે. તો હવે ધરતી તો માતા છે, અને ધરતી માતા એ પરમ ભક્ત છે, બરોબર, અને એને પોતાના બધાના સંતાનો માને છે, તો એમને અવશ્ય ખૂબ જ દુઃખ થાય છે. તો એ વિશે એમને પૂછી રહ્યા છે. નેક્સ્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા વાંચો પ્રભુજી. હા માતાજી. નિર્લજ્જ લોકોએ અનાથ ત્યજી દીધેલા બાળકો અને દુઃખી સ્ત્રીઓની તમને દયા આવે છે કે પછી અધાર્મિક કૃત્યો કરનારા બ્રાહ્મણોના હાથમાં વિદ્યાની દેવી પડી છે તેથી તમે દુઃખી છો? બ્રાહ્મણોએ બ્રાહ્મણ સંસ્કૃતિ વિહીન શાસકોનો આશ્રય લીધો છે તે જોઈને તમે દુઃખી થયા છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે વિચારીએ છીએ કે અત્યારે જે કળિયુગ છે, બરોબર, એની અંદર તમે વિચારો છો કે જે સ્ત્રીઓ બાળકો વિશે કોઈ કાળજી નથી લેતું, બરોબર. કે સ્ત્રીઓ ગમે તેમ વ્યભિચાર કરીને જે બાળકો હોય છે પછી એ રખડતા થઈ જાય છે, અને
કે બીજું કે અત્યારે મીન્સ લોકો ઇન્દ્રિય તૃપ્તિ તરફ વળેલા છે, તો એ પોતાના જે પરિવાર છે એની ચિંતા નથી કરતા હોય. એટલે એની અંદર પ્રભુપાદજી પણ ભાવાર્થની અંદર કહે છે કે અત્યારે લોકો કેમ કે પોતાને કેવું બાળકોની પણ ચિંતા નહીં, કેમ કે દાખલા તરીકે અત્યારે કે આપણે જે સોશિયલ મીડિયા છે, મીન્સ પિક્ચર છે, મૂવીઝ છે, એ બધું બાળકોને બતાવતા હોય છે, પણ એની અંદર જે આપણે જોઈએ છે ખૂબ જ વિકૃતિ જ ભરેલી હોય છે. માત્ર એક જ વસ્તુ કે કેવી રીતે ઇન્દ્રિય તૃપ્તિ થાય એવી રીતે આપણને ગાઈડ કરવામાં આવતા હશે. તો જો બાળકો જો ભગવત પરાયણ ના થાય, સ્ત્રીઓ જો ભગવત પરાયણ ના થાય, તો પછી એમની શું દશા થતી હશે, તો થશે એ વિશે ધરતી માતાને પૂછી રહ્યા કે તમે દુઃખી થશે. અને ચોક્કસ અત્યારે આપણે એ જ જોઈ શકીએ. બીજું કે બ્રાહ્મણો વિશે, તો બ્રાહ્મણનું જે કર્મ છે કેવું છે કે ભગવાનની ભક્તિ કરવાનું છે, ભગવાન વિશે બતાવવાનું છે, પણ અત્યારે બ્રાહ્મણો શું કરી રહ્યા છે કે બ્રાહ્મણો જે વિદ્યાની દેવીને પોતાના હાથમાં મીન્સ ભૌતિક ઉત્પાદન માટે, એટલે કે મીન્સ વધારે ઇન્દ્રિય તૃપ્તિ થઈ શકે એવા કાર્યોની અંદર લાગેલા છે, અને એ પ્રમાણેનું જ્ઞાન આપી રહ્યા છે. અને અત્યારની લોકશાહીની અંદર પણ એવા જ લોકો છે કે જે બુદ્ધિશાળી લોકો, બ્રાહ્મણ લોકો કહેવાતા હતા, એ લોકો અત્યારે ઊંચા ઊંચા પદો પર છે, અને એ જ એવી રીતે ત્યાંથી ગાઈડન્સ આપી રહ્યા છે. તો આજે આને કારણે જે સંસ્કૃતિનો નાશ થઈ રહ્યો છે એને કારણે દુઃખી છો એવું પૂછી રહ્યા છે. હરે કૃષ્ણ. 22મો શ્લોક. હરે કૃષ્ણ પૂજ્ય પ્રભુ. લઉં? એક મિનિટ માતાજી. હરે કૃષ્ણ. સ્લાઇડ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી, લઉં? હા માતાજી. કહેવાતા શાસકો હવે કળિયુગના પ્રભાવથી મોહગ્રસ્ત થઈ ગયા છે, અને તેથી તેમને બધો રાજ્ય વહીવટ અસ્તવ્યસ્ત કરી નાખ્યો છે. હવે તમે આ અવ્યવસ્થાનો શો કરો છો? હવે સામાન્ય પૂજા, ખાનપાન, સદા સુયુન, સંભોગ વગેરેમાં સામાન્ય નીતિઓમાં નું પાલન કરતી નથી, અને ગમે ત્યારે આ ક્રિયાઓ કરવાની વૃત્તિ ધરાવે છે. આના લીધે તમે દુઃખી છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જાણીએ છીએ કે કળિયુગની અંદર પરિસ્થિતિ કેવી છે કે જે મનુષ્યો છે બરોબર, એ પણ પશુ જેવું વર્તન કરી રહ્યા છે. બરોબર, કે પશુની જે આહાર, નિદ્રા, ભય અને મૈથુન, બરોબર, જે પશુઓની જે જરૂરિયાત છે, પણ મનુષ્ય માટે બી થોડી ઘણી જરૂરિયાત છે એની, બરોબર, પણ કેવું છે એ અતિશય એમાં લાગી ગયા છે. બરોબર, તો શું કરે છે, કેમ કે નિયમોનું પાલન નથી કરતું. ઘણીવાર કેમ કે જે પશુ છે, બરોબર, અમને જે કૂતરા બિલાડા છે તે ગમે તે વર્તન કરી શકતા હોય છે. બરોબર, પણ જ્યારે આપણે તો મનુષ્ય છે, બરોબર, તો મનુષ્ય આવી રીતે ના કરવું જોઈએ. પણ જે ભક્તો મીન્સ લોકો કેવું છે કે લોકો ભગવત પરાયણ નથી, ભક્તિ બાજુ જતા નથી. બરોબર, ભગવાન વિશે સાંભળવા નથી માંગતા. બરોબર, અને જે ઇન્દ્રિય તૃપ્તિની અંદર લાગેલા છે એને કારણે કેવું છે એમનો જે આચાર વિચાર પણ ખૂબ જ ચેન્જ થઈ ગયેલા છે. એના કારણે કેવું છે કે ખાનપાન, શયન, સંભોગ, એટલે કોઈ પણ રીતે ધ્યાન નથી રાખતી કે બાળકોને પણ કે જે શિક્ષણ આપવું જોઈએ, બરોબર, નાનપણથી કે એને ભગવત પરાયણ બનાવે છે, તો ક્યારે એ બાળકો ક્યારે ભગવત પરાયણ થશે, મીન્સ ક્યારે આ નિયમો પાડશે? કેમ કે એ જાણશે ત્યારે, પણ ક્યારે જાણશે કે જે એમના માતા પિતા છે જે એ પોતે જાણતા હશે અને પોતે ભગવત ભક્ત હશે, તો એને સારી રીતે શીખવાડશે. કેમ કે બહારની જે બહારની દુનિયા છે મીન્સ એ તો કોઈ પણ પરિસ્થિતિ માટે મીન્સ દુઃખી કરે એવી જ છે. બરોબર, ભક્ત સામાન્ય લોકો માટે બધું સામાન્ય લાગે, પણ જયારે ભગવત ભક્ત હોય આપણે, ત્યારે આપણને ચોક્કસ આ વિશે આપણે વિચારી શકીએ. અને એવી રીતે પણ જે આ પરિસ્થિતિ છે એને લીધે દુઃખી થયા છો તમે, એવું એમને પૂછી રહ્યા છે. હરે કૃષ્ણ. 23મો શ્લોક. હરે કૃષ્ણ. હું વાંચી લઉં છું માતાજી. હરે હે ધરતી માતા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હરિ તમારો ભાર ઉતારવાને માટે જ ભગવાન શ્રી કૃષ્ણ તરીકે પોતે અવતર્યા હતા. અહીંના તેમના બધા કર્મો દિવ્ય છે અને તે મોક્ષના માર્ગે કંડારે છે. હવે તમે તેમની હાજરીથી રહિત થયા છો. હવે તમે એમના કર્મોનો વિચાર કરતા હશો અને એમનો અભાવ ચાલતો હશે. બરોબર, તો ભગવાન શા માટે આવે છે? ભગવાન આવે છે પવિત્રાણાય સાધુના વિનાશાય છે દુષ્કૃતામ ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગ યુગે. ભગવાન ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવે છે અને દુષ્ટોનો નાશ કરવા માટે આવે છે અને ધર્મના સિદ્ધાંતોની સ્થાપના કરવા. જ્યારે ભગવાન હતા ત્યારે ધર્મ બિલકુલ વ્યવસ્થિત રીતે ચાલતું હતું, બધું સરસ રીતે. બરોબર ને? પણ હવે ભગવાન એમના ધામ જતા રહ્યા છે. બરોબર, એમ તો ભગવાન ગયા નથી,
બરોબર ને? ભગવાન તો અહીં જ છે, પણ જે પ્રજા છે, જે ત્યાં આગળની જે મનુષ્યો છે, એ ભગવત પરાયણ નથી. એને લીધે જે આ જે જે મીન્સ દુઃખો પડી રહ્યા છે લોકોને, એના વિશે મીન્સ એનો વિચાર કરી રહ્યા છે. કેમ કે જો ભગવાન હતા ત્યારે આપણે પોતે જાણીએ છીએ કે દરેક પરિસ્થિતિની અંદર કંટ્રોલિંગ હતું, અને મીન્સ ભક્તો બધાને મર્યાદામાં રહેવું પડતું હતું. પણ ભગવાન ગયા પછી જ્યારે કળિયુગ શરૂ થયો, એટલે કળિયુગના પ્રભાવને કારણે લોકો પણ એવા થઈ ગયા, તો એનો પણ એમને અભાવ ચાલે છે. હરે કૃષ્ણ. 24મો શ્લોક. હે માતા, તમે સર્વ સમૃદ્ધિની ખાણ છો, જેના થકી તમે આટલા નિર્બળ બન્યા છો. એ તમારા દુઃખનું મૂળ કારણ કૃપા કરીને મને કહો. મને લાગે છે કે જે બળવાનોને પણ પરાજય કરે તેવા કાળના પ્રબળ પ્રભાવે દેવો માટે પણ પૂજનીય એવા તમારા સદભાગ્યને હરી લીધું હશે. તો ભગવાન જ્યારે હતા, બરોબર, ત્યારે ધરતી પર દેવો આવતા હતા, બરોબર. કેમ કે દેવોને પણ એમ ઈર્ષા થતી હતી. ભગવાનનું આપણે દ્વારકાનું સામ્રાજ્ય જોઈએ છે ને, કે વારે ઘડીએ દેવો પણ એમના દર્શન કરવા માટે આવતા હતા. તો તે વખતે પણ એ ખૂબ જ હરે કૃષ્ણ. માતાજી આવે છે? હરે ઓકે, અચ્છા, એટેન્ડન્સ, હા, એટેન્ડન્સ લિંક ની વાત કરે છે. ઓકે ઓકે. તો કેવું છે, તે વખતે પણ પૂરતો વરસાદ પડતો હતો, કેમ કે ભગવત પરાયણ લોકો હતા, એટલે યજ્ઞો પણ કરતા હતા. વરસાદ એવી રીતે પડતો હતો, જરૂરી પૂરતું. પૃથ્વી પણ બધી ખનિજો જરૂરી પૂરતી આપતી હતી. ગાયો હતી એટલે ગાયોનું દૂધ પણ મળતું હતું. એટલે લોકો કેવું છે, એ ખૂબ જ આનંદમાં રહેતા હતા, બરોબર. અને બીજું કે જે કોઈ પણ આપણે વિચારીએ છીએ કે જે કોઈ પણ જેનું સમય છે, બરોબર, કેમ કે આ જે પૃથ્વી પર છે, બરોબર, કે જે જીવન છે એ લિમિટેડ છે. મતલબ મૃત્યુ તો નિશ્ચિત છે. હવે કોઈ મહાબળવાન એમ વિચારતા હોય, બરોબર ને, કે હું બધાને પરાજય કરીશ, બરોબર, પણ કાળના પ્રભાવે કોઈ પણ કાળ કોઈને છોડતો નથી. એટલે મૃત્યુ તો ચોક્કસ થાય છે, બરોબર. કે આવા જે મહાબળવાન લોકો છે, પોતે રાજ્યની લાલસાની અંદર, કે પોતે ભોગવવાની અંદર, કે જે પૃથ્વીનું સદભાગ્ય છે, બરોબર, કે જે પૃથ્વી યજ્ઞો થતા હતા, એની લીધે બધું મીન્સ સારી રીતે અનાજ થતું હતું, કે દૂધ મળતું હતું, અને લોકો આનંદથી જીવતા હતા, દરેક તહેવાર આનંદથી મનાવતા હતા. તો એ બધું સદભાગ્ય છે, એને લીધે હણાઈ ગયું છે. કયા કારણથી હણાય છે, એ પોતે ધર્મરૂપી બળદ ધરતી માતા તરફથી જાણવા માંગે છે. હરે કૃષ્ણ. નેક્સ્ટ 25મા શ્લોકમાં. ગાયના રૂપમાં ધરતી દેવીએ બળદના રૂપમાં રહેલા મૂર્તિમંત ધર્મને આ પ્રમાણે જવાબ આપ્યો. હે ધર્મ, તમે મને જે પૂછ્યું તે બધું તમને જાણવા મળશે. તે બધા પ્રશ્નોનો હું તમને જવાબ આપીશ. એક વખત તમે પણ તમારા 4 પગે ચાલતા હતા, અને ભગવાનની કૃપાથી આખા વિશ્વમાં તમે સુખ વૃદ્ધિ કરતા હતા. તો આપણે જોઈએ છે કે જ્યારે ધર્મ જ્યારે વ્યવસ્થિત ચાલતો હોય, તો મીન્સ બધું સુખ શાંતિ રહી શકે. એવી રીતે જો બળદ છે, બરોબર ને, કે બળદની ખેતી કરી શકીએ આપણે, બરોબર, અને ખેતી કરીને સારું એવું અનાજ પકવી શકીએ. એવી રીતે જ્યારે બળદને પણ એટલું રિસ્પેક્ટ આપવામાં આવતું હતું, બરોબર ને, કે ત્યારે ધરતી માતા પણ ખૂબ જ ખુશ હતા. હરે કૃષ્ણ. હવે 27, 28, 29, 30 સાથે તો ભગવાનના ગુણો છે. તેમનામાં સત્ય, પવિત્રતા, દયા, અન્યનું દુઃખ સહન ન થવું, ક્રોધને રોકવાની શક્તિ, આત્મસંતોષ, સરળતા, મનની સ્થિરતા, ઇન્દ્રિયોનો સંયમ, જવાબદારી, ક્ષમતા, સહનશીલતા, ઉદાસીનતા, યાજ્ઞાકિકતા, જ્ઞાન, વૈરાગ્ય, આગેવાની, વીરતા, પ્રભાવ, બધું જ શક્ય બનાવવાની શક્તિ, કર્તવ્ય પાલન, પૂર્ણ સ્વતંત્રતા, કાર્યકુશળતા, સંપૂર્ણ સૌંદર્ય, ધૈર્ય, રુજુતા, પ્રલબ્ધતા, વિનય, શીલ, નિશ્ચય, ઓજ, યથાયોગ્ય દક્ષતા, સમસ્ત ભોગના સ્વામિત્વ, વિષયોનું સ્વામિત્વ, પ્રસન્નતા, સ્થિરતા, આસ્તિકતા, કીર્તિ, પૂજાવાની પાત્રતા, અન્ય અનહંકાર, પરમેશ્વર તરીકે હયાતી, શાશ્વતતા, તેમજ અને બીજા અનેક દિવ્ય ગુણો રહેલા છે, અને તેમનાથી કદી અલગ થતા નથી, અને હંમેશા હાજર હોય છે. સર્વગુણ તથા સૌંદર્યના ભંડાર ભગવાન શ્રી કૃષ્ણે હવે ધરતી પરની તેમની દિવ્ય લીલાઓ સંકેલી લીધી છે. તેમની હાજરીના અભાવમાં કળિયુગે સર્વત્ર પોતાનો પ્રભાવ વિસ્તાર્યો છે. તેથી સામાન્ય જીવનની આવી દશા થઈને દુઃખી છું. હવે ધરતી માતા જવાબ આપે કે ભગવાન ગયા પછી શું પરિસ્થિતિ, કે ભગવાન સર્વગુણ સંપન્ન હતા, પૂર્ણ પુરુષોત્તમ હતા, બરોબર, કે કોઈ પણ સૌંદર્યના ભંડાર હતા, અને બધા જ ગુણો એમની પાસે હતા. તો એ ગુણોને કારણે એ પ્રમાણે એ રાજ કરતા હતા, બરોબર, એ પ્રમાણે ચાલતું હતું. એને લીધે
એને લીધે બધે સારી રીતે બધું ચાલતું હતું. પણ જ્યારે આ ભગવાનના ગયા પછી શું થયું કે જે સામાન્ય જનજીવન છે એની આવી દશા બગડી છે, કેમ કે બધા આ ગુણો નથી લોકોની અંદર. તો આ જે ગુણો છે આપણે પણ સમજવા ખૂબ જરૂરી છે. હવે મુખ્ય ગુણોની અંદર ભાવાર્થની અંદર દયા વિશે કહેવામાં આવ્યું છે. તો દયા વિશે, તો દયા એટલે કે શરણે આવેલાનું રક્ષણ કરવું, અને બીજી દયા તો ભગવત ભક્તો પ્રત્યે વિચારવું. તો પ્રભુપાદજી આપણને ચોક્કસ કહે છે કે ક્ષત્રિય તરીકે આપણે કે મીન્સ એક જ્ઞાની તરીકે મીન્સ ભક્ત તરીકે આપણે શરણે આવવાનું રક્ષણ કરવું જોઈએ. અને બીજું કે આપણે ભક્ત તરીકે ભગવત ભક્તોની પણ ચિંતા કરવી જોઈએ. એ એક દયાનો ભાવ છે. તો આપણે કોઈ પણ નવા ભક્ત આવ્યા હોય, બરોબર, કશું જાણતા ના હોય કે સારી રીતે જાણતા ના હોય, ભગવત મીન્સ કેવી રીતે કદાચ સમજવામાં એમને તકલીફ થતી હોય, બરોબર, કદાચ એ નવા હોય એટલે જાણતા ના હોય એટલે એમના વર્તનમાં બી ડિફરન્સ હોય, ત્યારે પણ આપણે એમના પર દયા કરવાની છે અને એમના પ્રત્યે ખૂબ પ્રેમ ભાવ રાખવાનો છે. અને એ પણ એ ભગવત ભક્તિની અંદર જોડાઈ શકે, ભગવાનના શુદ્ધ ભક્ત બની શકે, એવી રીતે ચોક્કસ આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને ભગવાનના જે કર્મ છે એ દિવ્ય છે, એ આપણે જાણીએ છીએ, બરોબર. તો જેમ જેમ ભગવાનના અને ભગવાનનું મીન્સ શરીર, મીન્સ ગુણો, લીલા બધું એક જ છે, નામથી માંડીને બધું એક જ છે, બરોબર. એમાં કોઈ ડિફરન્સ નથી. તો આપણે એ ચોક્કસ વિચારવું જોઈએ કે એની અંદર ભેદ કોઈ નથી, બરોબર. તો એ પ્રમાણે તે વખત ભગવત જે સમય હતો એ પ્રમાણે ભગવત ભક્તો જાણતા હતા અને એ પ્રમાણે રહેતા હતા. તો એને કારણે બધી શાંતિ હતી અને સુખ હતું. પણ ભગવાનના ગયા પછી આ લોકોની આવી રીતે દશા બગડી છે. હરે કૃષ્ણ. 31 હું મારો પોતાનો વિચાર કરું છું, અને હે પરમ દેવતા, તમારા સર્વ વિશે સર્વ દેવતાઓ, ઋષિઓ, પિતૃલોકના પિતૃઓ, ભગવત ભક્તો અને સર્વ વર્ણો તથા આશ્રમના લોકો વિશે પણ વિચારું છું. તો ધરતી માતા કેટલા ચિંતિત છે, કેમ કે ધરતી માતા બધા પોતે ભક્ત છે અને કેવું છે કે બધા જ જીવોને પોતાના બાળક સમજે છે, બરોબર. તો એટલે બધાનો વિચાર કરીએ કે જે માતા હોય છે એ પોતાના પુત્રો પ્રત્યે ખૂબ જ વિચારશીલ હોય છે, ખૂબ જ વિચારતી હોય છે. તો ચોક્કસ આ જે અહીંયા આગળ જે કહેવામાં આવ્યું છે બધા જ વર્ણો, એટલે કે આશ્રમ ધર્મની વાત કરવામાં આવી છે. તો જો આપણે પણ જો આશ્રમ ધર્મ પ્રમાણે ચાલીએ તો બરોબર, આશ્રમ ધર્મ પ્રમાણે ચાલીએ, વર્ણ વ્યવસ્થા પ્રમાણે ચાલીએ, તો આપણે પોતે જાણી શકીએ કે આપણે કયા લેવલની અંદર છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો એ પ્રમાણે જ્યારે આપણું પોતાનું લેવલ, આપણા ગુણોને જાણીએ તો કેવી રીતે બ્રાહ્મણ સુધી પહોંચવું, બરોબર ને. બ્રાહ્મણ સુધી પહોંચવું, એવી રીતે આપણે બ્રાહ્મણ સુધી પહોંચીને મીન્સ ભગવાનની ભક્તિ કરીને ઉચ્ચ પહોંચી શકીએ છીએ. અને આપણને બી અહીંયા આગળ આપણને એ જ ઉદ્દેશ્ય આપણને શિલા પ્રભુપાદજી કે તમે કોઈ પણ ભગવાન કહે છે ને ભગવદ્ ગીતાની કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે, એટલે કે હું જે વર્ણો બનાવ્યા છે એ ગુણ અને કર્મોને આધારે બનાવ્યા છે. તો આપણે પણ એવી રીતે આપણા જે ગુણ અને કર્મોને જાણવા જોઈએ અને પછી એ પ્રમાણે આપણે મીન્સ ભગવાનના શુદ્ધ ભક્ત બનવાની કોશિશ કરવી જોઈએ અને ચોક્કસ બધાનું કલ્યાણ કરવું જોઈએ. અને આપણે જોઈ શકીએ છીએ જ્યારે ભગવાનના ભક્તો ખૂબ જ દયાળુ હોય છે, તો બધા પર સંભાવ રાખતો છે, જ્ઞાન બી બધાને આપે અને બધી રીતે સમજાવતા હોય છે. તો ચોક્કસ ધરતી માતા પણ પોતે એવી રીતે વિચારે છે, દરેક આશ્રમના લોકો વિશે વિચારે છે. હરે કૃષ્ણ. 32 અને 33 શ્લોક. જેમની કૃપા દ્રષ્ટિ પામવા બ્રાહ્મણ આદિ દેવો પણ ઈચ્છતા હતા અને જેમના માટે તેઓ દિવસો સુધી પરમેશ્વરની શરણાગતિમાં જતા હતા, તે ભાગ્યદેવી લક્ષ્મીજી કમળ વનમાં નું પોતાનું નિવાસસ્થાન ત્યજીને પોતે પરમેશ્વરના ચરણ કમળની સેવા કરવા લાગ્યા. ભગવાનના ચરણ કમળ માના પશ્ચિમ ધ્વજ વદ્ર અંકુશ, બરોબર, ચિહ્નો, માના ચિહ્નો, ધ્વજ, અંકુશ, કમળ વિભૂષિત થવાથી ત્રણેય લોકોના ભાગ્યની ઉપરવટ જવાની વિશિષ્ટ સત્તા મારા પાસે હતી. પણ અંતે હું ખૂબ સદભાગી છું એવું જ્યારે મને લાગ્યું ત્યારે ભગવાન મને છોડીને ચાલ્યા ગયા. જ્યારે આપણે જાણીએ છીએ કે ભગવાનના ચરણ કમળની નીચે જે બધા ચિહ્નો હોય છે, કે કમળ હોય છે, ધ્વજ હોય છે, અંકુશ હોય છે, બરોબર, સ્વસ્તિક, એટલે બધા અલગ અલગ ચિહ્નો હોય છે. જ્યારે એ ચિહ્નોની એટલા બધા પવિત્ર ભગવાનના પગ જ્યારે પડતા હતા ત્યારે એ ભૂમિ પણ પાવન થઈ જતી હતી. અને ત્યારે જ્યારે ભગવાન ત્યાં ગયા હતા ત્યારે લક્ષ્મી બી, કેમ કે આપણે દ્વારકાનો વૈભવ જોઈએ છે, બરોબર, કેટલું બધું વૈભવ, ખૂબ જ વૈભવ છે. તો હવે ભગવાન જયારે જતા રહ્યા છે, બરોબર, ત્યારે લક્ષ્મીજી પણ એમની પાસે જતા રહ્યા છે. એની અંદર અત્યારે લોકો જે ધન માટે જે વલખા મારી રહ્યા છે, તો અહીં આગળ પ્રભુપાદ આપણને એ સમજાવવા માંગે છે કે તમારે પણ જે જયારે મીન્સ ધનની જરૂર છે, બરોબર, તો ધનની જરૂર છે કે કોઈ બી વસ્તુની જરૂર, તો પછી ભગવાનના
ભક્ત બનો અને મીન્સ પોતે જે ષડેશ્વરીઓના સ્વામી છે એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું શરણ લો અને એમની ભક્તિ કરો તો ચોક્કસ ભગવાન આપણા પર દયા કરે છે. તો આપણે એ સમજવું જોઈએ કે કોઈ પણ પરિસ્થિતિની અંદર જો જ્યાં સુધી ભગવાનની ભક્તિ હશે ત્યાં સુધી આ સુખ શાંતિ રહેશે અને લોકો શાંતિથી જીવી શકશે. હરે કૃષ્ણ. શ્લોક નંબર 34. હે મૂર્તિવંત ધર્મ, નાસ્તિક રાજાઓએ ખડકેલી બિનજરૂરી સેનાઓના ભારથી હું ખૂબ જ દબાઈ ગઈ હતી અને પરમેશ્વરની કૃપાથી મને તેમાંથી મુક્ત કરવામાં આવી છે. તેવી રીતે તમે પણ ઊભા પણ ન રહી શકાય એવી દુઃખી અવસ્થામાં હતા અને તેથી તમને મુક્ત કરવા માટે તમને પોતાની અંતરંગ શક્તિ વડે યદુવંશમાં અવતાર લીધો. હવે ધરતી માતા જાણે છે કે બરોબર, કેમ કે બધા અધર્મીઓ ખૂબ આવી ગયા હતા, કેમ કે પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે જે આપણે જોઈએ છે કે કૌરવો કેવું કર્યું કે પોતે બધું રાજ્ય પડાવી લેવા માટે બીજાનું સુખ પણ હણી લીધું. તો આવી રીતે કરવા માટે જે કળિયુગના લોકો છે એકબીજાનું લઈ લેશે અને લોકોને ખૂબ જ દુઃખી કરશે. અને આવી રીતે જ્યારે ધરતી માતા તો પોતાના પુત્રો તરીકે માને છે બધા દરેક જીવોને, તો એનાથી એ પોતે દુઃખી થાય છે. પણ જ્યારે પરમેશ્વર ભગવાન આવે છે તો આપણે જોઈ શકીએ છીએ ભગવાન બધા દુષ્ટોનો નાશ કરે છે અને શાંતિની સ્થાપના કરે છે. અને આવી રીતે ભગવાન અંતરંગ શક્તિ વડે, બરોબર, તો આ ભગવાનની બે શક્તિ છે, અંતરંગ શક્તિ અને બહિરંગ શક્તિ, બરોબર. તો ભગવાન અંતરંગ શક્તિ એટલે આપણને મીન્સ જે એ શક્તિ એવી છે કે ભગવાનની ભક્તિ છે જે યોગ માયા છે, બરોબર. તો અંતરંગ શક્તિ એટલા માટે કીધી કેમ કે ભગવાન તો અજન્મા છે, પણ આપણે જ્યારે ભક્ત તરીકે નહીં હોતા ત્યારે એવું વિચારીએ કે ભગવાન તો જન્મ થાય છે, મૃત્યુ થાય છે, એવું વિચારીએ. તો આજે ભગવાન અંતરંગ શક્તિ વડે એટલે ભગવાન માત્ર પ્રકટ થયા હતા, જન્મ નહોતો લીધો, પ્રકટ થયા હતા. તો આપણે જ્યારે આપણે કેવું છે ભગવત ભક્તો દ્વારા જ્યારે શીલા પ્રભુપાદ જેવા આપણે શુદ્ધ ભક્તો તરફથી આપણે સાંભળીએ ત્યારે આ બધી દરેક વસ્તુ આપણે સમજી શકીએ. અને બહિરંગ શક્તિ તો જે માયા શક્તિ છે, માયાથી એટલે મીન્સ આપણે જે ભૌતિક વસ્તુઓ પ્રત્યે આસક્ત થઈ છે, બરોબર ને, તો એ માયા શક્તિ છે. તો એ પણ ભગવાનની શક્તિ છે. તો હવે ભગવાન કે છે ને કે જે આ માયા એ મારી શક્તિ છે, જે મારા શરણે આવે છે એ માયાને પાર કરી જાય છે. તો આપણે ચોક્કસ ભગવાનનું શરણ લેવું જોઈએ, ભગવાનની લીલાઓ સાંભળવી જોઈએ અને ચોક્કસ એવી રીતે આપણે માયા પર પણ વિજય મેળવવો જોઈએ. હરે કૃષ્ણ. નેક્સ્ટ. તેથી 35મો શ્લોક. તેથી તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો વિયોગ કોણ સહન કરી શકે? સત્યભામા જેવી પોતાની પ્રેમિકાઓની ગંભીરતા અને તેમના લાગણી ભર્યા ગુસ્સાને તેમણે પ્રેમના સ્મિત, મીઠી નજર અને સહૃદય વાણીથી જીતી લીધા હતા. જ્યારે તેઓ મારી પૃથ્વીની સપાટી ઉપર વિચરતા ત્યારે હું તેમની ચરણ રજમાં ડૂબી જતી હતી અને તેથી આનંદથી રોમાંચ થાય એમ મારા ઉપર ઉગી નીકળતા ઘાસથી ઢંકાઈ જતી હતી. હવે વિચાર કરો, પોતે ધરતી માતા છે, પોતે કેટલા સદભાગી માને છે, કેમ કે એ પોતાની દ્વારકાની રાણીઓને જ્યારે ભગવાન દ્વારકા છોડીને જતા ત્યારે એમને વિયોગ થતો હતો. જ્યારે ધરતી માતા માટે કોઈ પણ એવો પ્રસંગ જ નહોતો કે કોઈ પણ સમયે ભગવાન એમના મીન્સ નજીક ના હોય, કેમ કે ભગવાન ગમે ત્યાં હોય ત્યારે ધરતી પર હોય જ, બરોબર. તો એવી રીતે એ પોતાને ખૂબ જ સદભાગી માને છે. અને હવે જ્યારે પોતે આપણે વિચારીએ કે જ્યારે આપણે આનંદમાં હોય અને જ્યારે આવી રીતે કોઈ આપણો પોતાના સ્વજન છે, બરોબર, હવે ભગવાન જતા રહ્યા છે તો કોને દુઃખ ના થાય, બરોબર. તો એ પોતે એ રીતે વિયોગ કરી રહ્યા છે અને એમનો વિયોગ થાય છે. અને ધરતી માતા જ્યારે ભગવાન જેવી રીતે આપણે કોઈ બી વસ્તુનો સ્પર્શ થાય તો આપણા રૂવાટા ઉભા થઈ જાય, એવી રીતે જ્યારે ભગવાનના ચરણ કમળ ધરતીને સ્પર્શા ત્યારે ઘાસ રૂપી જે રોમ જેવા ઘાસથી એ મીન્સ ખૂબ આનંદિત થતા હતા અને પોતે એવી રીતે ખૂબ જ મીન્સ સમૃદ્ધિવાન હતા. અને પોતે સમૃદ્ધિવાન મીન્સ જે ઘાસથી ઢંકાઈ જતા, મીન્સ ખૂબ જ મીન્સ કેવું કહેવાય કે મીન્સ કુદરતી સૌંદર્ય પણ એવું હતું અને મનમોહક હતું. તો એવી રીતે આપણે વિચારવું જોઈએ કે કોઈ પણ પરિસ્થિતિની અંદર જે ભગવાનના ભક્તો માટે વિયોગ સારો નથી, બરોબર. પણ આપણે જે ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયની અંદર કે વિયોગ ખૂબ મહત્વનો છે, કેમ કે ભગવાન જેટલા વિયોગમાં હોય કે આપણે જે ગોપીઓના ભાવની અંદર ભગવાનની ભક્તિ કરતા હોય છે, મીન્સ કે રાધારાણીના ભાવની અંદર, કે વિયોગની અંદર કેવું છે આપણે ભગવાનને વધારે સ્મરણ કરી શકીએ અને વધારે યાદ કરી શકીએ. તો આપણે ચોક્કસ ભગવાનના ભક્તો દ્વારા એ જાણવું જોઈએ અને ભગવાનની ભક્તિ તરફી આપણે વળવું જોઈએ અને બીજાને પણ એ બાજુ જવાની આપણે પ્રેરણા આપવી જોઈએ. હરે કૃષ્ણ. 36મો શ્લોક. જ્યારે ધરતી અને ધર્મ આ રીતે વાતો કરતા હતા ત્યારે રાજર્ષિ પરીક્ષિત પૂર્વ તરફ
વહી જતી સરસ્વતી નદીના કિનારે આવી પહોંચ્યા. એટલે કે મહારાજ પરીક્ષિત હવે પોતાનો દિગ્વિજય કરીને પાછા વળ્યા, બરોબર ને? આવી રીતે વાતો થતી હતી ત્યારે એ પોતે પણ ત્યાં આવી પહોંચ્યા. આવી રીતે આ અધ્યાય અહીંયા આગળ પૂરો થાય છે. પણ તમે આગળનો જે ખૂબ જ સરસ છે, કેવી રીતે ધર્મ એ પોતે કેટલા શુદ્ધ ભક્ત છે, પવિત્ર ભક્ત છે, મીન્સ કેટલા ઉચ્ચ કોટીના ભક્ત છે. જે ઉચ્ચ કોટીના ભક્ત છે એના આપણને ગુણોના આપણને મીન્સ અવગત થઈશું, કેમ કે આપણે એ વિશે જાણીશું. અને ધરતી માતા પણ કેટલા પ્રેમાળ છે એ પણ ખૂબ સરસ જવાબ આપે છે. તો આપણે ચોક્કસ નેક્સ્ટ અધ્યાયને બિલકુલ શરણાગતિપૂર્વક અને શાંતિપૂર્વક સાંભળીશું, અને એ આવતીકાલે હશે. તો આ સાથે આ અધ્યાય પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा हरे कृष्णा. लाइव एक मिनट प्रभुजी, लाइव. हरे कृष्णा. ऊपर हमनो લાઈવ પર ક્લિક કરો એટલે નીચે આવશે વ્હાઈટ સ્પોટ. પ્રભુજી એક મિનિટ હો, મારા નહીતર હોસ્ટ ટ્રાન્સફર કરી પ્રશ્ન પૂરા થવા દો પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રશ્ન પૂરા થયા એટલે પ્રશ્નોનું રેકોર્ડિંગ કરું છું પછી લાઈવ સ્ટોપ કરો. ઓકે. અત્યારે હોસ્ટ ઓકે મારામાં કે અચ્છા સ્ક્રીન શેરિંગ બંધ થશે પછી. હરે કૃષ્ણ. તો પ્રશ્નો આપણે લઈએ. મહારાજ પરીક્ષિતના પત્નીનું નામ શું હતું અને તેઓ કોના પુત્રી હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈ? હા હરે કૃષ્ણ. ઇન્દ્રાવતી, પત્નીનું નામ ઇન્દ્રાવતી હતા અને ઉત્તર રાજાના પુત્રી હતા. હરિ બોલ માતાજી. હરે કૃષ્ણ. હરે ઈરાવતી હતું. ઈરાવતી હતું અને એમના જે ઉત્તર રાજાના પુત્રી હતા, બરોબર. મહારાજ પરીક્ષિતના 4 પુત્રોના નામ બાપુ. હરે કૃષ્ણ. અનિતા માતાજી બતાવો. મહારાજ પરીક્ષિતના 4 પુત્રો હતા, એમના નામ આપો. અચ્છા. તો જન્મેજય હતો. હા. બીજા નથી ખબર. ઉગ્રસેન, શ્રુતસેન અને ભીમસેન બીજા. હા બરોબર, જે 4 હતા. તો કદાચ આ કેવું ડિટેલ આપણે સાંભળ્યું હોય તો થોડું યાદ રહી જાય તો જરૂરી છે, બરોબર. મહારાજ પરીક્ષિતના ગુરુનું નામ શું હતું? સુખદેવજી મહારાજ. સુખદેવજી મહારાજ. ના એમને કૃપાચાર્ય, બિલકુલ કૃપાચાર્ય હતા. એ તો કેવું છે, હવે જે આપણે જે રીતે ભાગવતમ ચાલે છે અત્યારે, એટલે શરણાગતિ પૂર્વક મીન્સ શાંતિ મીન્સ સાંભળવું ખૂબ જ જરૂરી છે. કલીએ શાનો વેશ ધારણ કરેલો હતો? રાજાનો. હા એટલે રાજાનો વેશ ધારણ કરેલો. હા રાજાનો. કેવો લાગે એવું હતો. એક શુદ્ર વ્યક્તિ રાજાનો વેશ પહેરે ને એવો જ પહેરવેશ હતો. પછી મૃત્યુને કેવી રીતે નિવારી શકાય? હરે કૃષ્ણ. કોઈ નવા ભક્તો જવાબ આપો. હરે કૃષ્ણ પ્રભુજી, ભાગવતમ નું શરણું લઈને જ નિવારી શકાય. હરિ બોલ માતાજી, હરિ બોલ. હરે કૃષ્ણ. કળિયુગના લક્ષણો કયા છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા વિલોબા વાઘેલા પ્રભુજી ને બોલાવો માતાજી. વિલોબા વાઘેલા પ્રભુજી. હરે કૃષ્ણ. કળિયુગના લક્ષણો, એક તો પહેલું તો જે પૃથ્વી ઉપર સારું ચાલતું હતું એની જગ્યાએ વ્યભિચાર ચાલુ થઈ જાય છે, જૂઠું બોલાય છે, અસત્ય બોલાય છે, તેમજ બીજા બધા પાપો કરવામાં આવે છે. કળિયુગના લક્ષણો એવા છે. હરે કૃષ્ણ. બીજામાં કોઈ બોલો. હરે કૃષ્ણ માતાજી બોલો. હરે કૃષ્ણ. હા બોલ. સ્ત્રીઓ સાથે અનૈતિક સંબંધો, પછી માંસ ભક્ષણ કરે, નશાખોરી, જુગાર,
હરે બોલો માતાજી, ખૂબ સરસ. હરે હા હા કૃષ્ણ. બીજી વાર છે. હરે ધર્મ હરે કૃષ્ણ. હા, એટલે કેવું છે, જ્યારે કેમ કે આ બધું જરૂરી છે. જ્યારે તમે દીક્ષાના ક્લાસ હશો ને તો તમને આ બધું કળિયુગના લક્ષણો તો આપણા મેઇન પ્રિન્સિપલ જ છે ઇસ્કોનના, બરોબર ને? તો એ જ છે આપણા. તો ચોક્કસ આપણે બિલકુલ શાંતિથી સાંભળવું, બરોબર ને? અને વાંચવું બી ખરું અંદર. એકવાર આપણે અહીં પતી જાય એટલે પછી વાંચવું. હવે નેક્સ્ટ પ્રશ્ન છે, મહારાજ પરીક્ષિત અને અર્જુનના રથમાં શું તફાવત હતો? હરે કૃષ્ણ. લીલા મોહિની માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મહારાજ પરીક્ષિતના જે રથ હતો ને એના અશ્વો કાળા હતા અને ધ્વજ ઉપર સિંહનું ચિહ્ન હતું, અને જે અર્જુન મહારાજનો રથ હતો ને એના અશ્વો સફેદ હતા અને ધ્વજ કપિધ્વજ હતો, હનુમાન દાદાનું ચિહ્ન હતું. હરે બોલ માતાજી. હરે કૃષ્ણ. મહારાજ પરીક્ષિત ભગવાનની ભક્તિમાં કેવી રીતે તરબોળ થઈ ગયા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બીજા આપો જવાબ. હરે કૃષ્ણ. કોણ છે? નવા ભક્તો એક જ હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ. હેમા માતાજી. હરે કૃષ્ણ. હા માતાજી. પરીક્ષિત મહારાજને જયારે લાગ્યું કે મારું 7 દિવસમાં મૃત્યુ છે ત્યારે તે ભગવાનની ભક્તિમાં તરબોળ થઈ ગયા. હા, એ માતાજી બરાબર છે, પણ જયારે હરે એ કૃષ્ણ પોતે પ્રભુજી. વિચરણ કરે. હા હા, બોલો બોલો માતાજી. ત્યારે પરીક્ષિત મહારાજ વિચરણ કરતા હોય છે ને ત્યારે તેમણે બધા પાસેથી સાંભળ્યું કે જ્યારે કૃષ્ણ ભગવાન હતા ત્યારે તેમના દૂત બન્યા હતા, મિત્ર બન્યા હતા, પછી અલગ અલગ ઘણી રીતે એમની સેવા કરી હતી. ત્યારે પરીક્ષિત મહારાજ વધારે શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિમાં તરબોળ થઈ ગયા હતા. હા, બરાબર છે. સાથી એટલે એમને તરીકેની સેવા આપી. હા હા, બરાબર છે. એમને બધી ભગવાનની લીલાઓ સાંભળી, એમને યશ ગાથાઓ સાંભળી, બરોબર ને? અને ભગવાન વિશે સાંભળ્યું એટલે એમનામાં ભગવાન પ્રત્યે એટલો ભક્તિભાવ જાગ્યો, બરોબર ને? તો ભગવાનના ભક્તો હતા, પણ આપણે બી વિચારવું જોઈએ કે એ બધું એમના જે ગુરુઓ તરફથી એમને જાણ્યું હતું, પણ આ વારંવાર સાંભળવું જરૂરી છે. આપણને એ કહેવા માંગે છે કે આ જે આપણે ભાગવતમ છે, ભગવદ્ ગીતા છે, એનું વારંવાર મીન્સ અધ્યયન કરવું જોઈએ, બરોબર ને? એવી રીતે તો આપણને વારંવાર કંઈક ને કંઈક આપણને નવું જાણવા મળે છે. તો આપણે ચોક્કસ એ વસ્તુ આપણે શીખવી જોઈએ. મદન મોહન નો અર્થ સમજાવો. મદન મોહન. હરે કૃષ્ણ માતાજી. મદન મોહન એટલે કામદેવને પણ આકર્ષિત કરનાર. હા, બરોબર છે. કામદેવને આકર્ષિત કરનાર કોણ છે? મદન મોહન. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન પોતે છે. ભગવાન પોતે છે. ધર્મના 4 સિદ્ધાંતો કયા છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા માતાજી, બોલો. ધર્મના 4 સિદ્ધાંતોમાં ધર્મ, અર્થ, કામ ને મોક્ષ આવે. ના, એ તો માતાજી એ નથી માતાજી, એ હરે જરૂરિયાત છે. બરાબર. કૃષ્ણ. હા, હરે એ ભક્તિની બાય પ્રોડક્ટ છે. દયા, તપ, પવિત્રતા અને સત્યતા. હા, હરી બોલ. તો આ ધર્મના 4 સિદ્ધાંતો, કે ધર્મના જે 4 પક્ષ છે, બરોબર, જે ધર્મરૂપી બળદના, એ આપણા 4 સિદ્ધાંતો, અને આ 4 સિદ્ધાંતો પર ધર્મ ટકેલો છે, બરોબર. તો આપણે ચોક્કસ આ વસ્તુ કેવું છે, આપણે જયારે બિલકુલ એમ યાદ રાખવાનું, અને આ પ્રશ્ન તમને ગમે ત્યારે આવી શકે. એકચ્યુઅલી કેવું છે, જે કળિયુગના લક્ષણો અને ધર્મના 4 સિદ્ધાંતો એકબીજાને રિલેટેડ છે, બરોબર ને? પણ આપણે બિલકુલ વ્યવસ્થિત રીતે એને જાણવું. ધરતી માતા પોતાને ભગવાનની રાણીઓ કરતા વધારે કેમ ભાગ્યશાળી માનતા હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બીજાને હા માતાજી, બીજા નવા ડિવોટીને બોલવા તો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અર્ચના માતાજી, દીપક પ્રભુજી. હરે કૃષ્ણ. હર્ષદા માતાજી. હા, કોઈ બોલો બોલો. સતત ભગવાનની ચરણ રજ અને ભગવાન એની સતત સાથે હતા. હા, બરોબર છે. હરે કૃષ્ણ. એટલે કે જયારે દ્વારકાની રાણીઓ કેવું છે કે દ્વારકા જયારે ભગવાન એમના માટે કેવું છે, દ્વારકાથી દૂર જતા હતા, બરોબર. તો એમને થોડો વિયોગ લાગતો હતો, બરોબર. પણ ધરતી માતાના બાબતની અંદર પરફેક્ટ હતું, કે મીન્સ કે 24 કલાક ભગવાન જોડે એટેચ રહેતા હતા, બરોબર. એટલા માટે એ પોતાને ખૂબ જ ભાગ્યશાળી માનતા હતા. હરે કૃષ્ણ. અચ્છા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો સમય ખૂબ થઈ ગયો છે, અને ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે આ હવે સેશનનો અંત કરીશું. અમરીશ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હા, એટલે હવે મીન્સ બીજો ક્લાસ છે ને આપણો, પેલો દીક્ષાનો ક્લાસ. લાઈવ અપ કરી દો. આજ લિંક પર ડાકોર યાત્રાની મીટિંગ પણ છે, અને બીજા બધા જોડાયેલા પણ છે. કદાચ